यस्मान्नो द्विजते लोको लोकान्नो द्विजते च यः हर्षामर्षभयोर्द्वेगैर्मुक्तो यस च मे प्रियः। જે કોઈ કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સંભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. अनपेक्षत शुचिर्दर्श उदासीनो गतव्यतः सर्वारंभ परित्यागी यो मद्भक्त समे प्रियः। જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતારહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે. यो न रुष्यति न द्वेष्टि न शोचति न कांक्षति शुभाशुभ परित्यागी भक्ति मान्य समे प्रियः। જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. समशत्रौ च मित्रे च तथा मानापमानयोः शीतोष्ण सुख दुःखेषु समसंग विवर्जितः तुल्य निंदा स्तुतिर्मौनी संतुष्टो येन केनचित् अनिकेत स्थिरमतिर् भक्तिमान् मे प्रियो नरः। જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે, જે દુસંગથી સદા અળગો રહે છે, સદા મૌન ધારણ કરે છે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ હોય છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, એવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. ये तु धर्म्यामृतमिदं यथोक्तं पर्युपासते श्रद्धानामतपरमा भक्तास्तेतीव मे प्रियः। જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પારાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. ओम श्री तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्म विद्यायां योगशास्त्रे कृष्णार्जुन संवादे भक्ति योगो नाम द्वादशोऽध्यायः। ओम श्री कृष्णार्पणमस्तु। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। थैंक यू सो मच मया माताजी અને વંદિતા માતા, તમારો બંનેનો પહેલો પ્રયાસ ભગવાનની સેવામાં જોડાવા. આમ તો તમે ઘણી બધી સેવાઓ કરો જ છો, પણ એક આ નવી જે સેવા છે શ્લોક પઠન, ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ શ્લોક પઠન થયું અને વંદિતા માતાજી ખૂબ સરસ અનુવાદનું પઠન થયું. મયા માતાજી ઓકે, થેન્ક યુ. તો ભજનનું નામ છે સાવરણ શ્રી ગૌરપાદ પદ્મે પ્રાર્થના. તમે જ્યારે માયાપુરમાં જાઓ તો જે પંચતત્વ છે, મોટા બધા વિગ્રહ છે ત્યાં, બરાબર ને? પંચતત્વને તો તમે બધા ફેમિલિયર થઈ ગયા છો, તમને ખ્યાલ છે. ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત પ્રભુ, ગદાધર પંડિત અને શ્રીવાસાચાર્ય છે, બરાબર? કે જે કળિયુગની અંદર જ્યારે શ્રી કૃષ્ણ સાક્ષાત આવે છે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે, તો એમના વિગ્રહ તમે માયાપુર જાઓ તો ત્યાં છે. તો ત્યાં જ્યારે ભગવાનની આરતી થાય તો એમાં પંચતત્વની જ્યારે આરતી થાય, બરાબર, ગૌરાંગ ચરણોમાં જે વંદન કરવામાં આવે ત્યારે આ આરતી ત્યાં બોલવામાં આવે છે. ખૂબ સુંદર છે, નાનું એવું છે, 6 શ્લોક જ છે એની અંદર. લઈ ગયા શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે. तुम बिना के दयालु जगत संसारे. तुम बिना के दयालु
જગત સંસારે પતિત પાવન હેતુ તવ અવતાર પતિત પાવન હેતુ તવ અવતાર મુસમ પતિતા પ્રભુ ન પાઈબે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ હા હા પ્રભુ નિત્યાનંદ પ્રેમાનંદ સુખી હા હા પ્રભુ નિત્યાનંદ પ્રેમાનંદ સુખી કૃપાવલોકન કરો આમી બડો દુખી કૃપાવલોકન કરો આમી બડો દુખી દયા કરો સીતાપતિ અદ્વૈત ગોસાઈ દયા કરો સીતાપતિ અદ્વૈત ગોસાઈ તવ કૃપા બલે પાયે ચૈતન્ય નિતાય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ હા હા સ્વરૂપ સનાતન રૂપ રઘુનાથ ભટ્ટ જુગા શ્રી જીવા પ્રભુ લોકનાથ ભટ્ટ જુગા શ્રી જીવા પ્રભુ લોકનાથ શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો શ્રી આચાર્ય પ્રભુ શ્રીનિવાસ દયા કરો શ્રી આચાર્ય પ્રભુ શ્રીનિવાસ રામચંદ્ર સંગ માંગે નરોત્તમ દાસ રામચંદ્ર સંગ માંગે નરોત્તમ દાસ શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે. તો આ જે ભજન છે, આ જે પ્રાર્થના છે, એ નરોત્તમદાસ ઠાકુર છે એ પ્રાર્થના કરી રહી છે. એનો જે ભાવાર્થ છે એ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ આપણને સમજાવે છે. તમારી પાસે જો આ બુક ન હોય તો તમને ભજન ગાવામાં મારી જેમ મોટા મોટા રાગડા તાણવામાં ઇન્ટરેસ્ટ હોય, આવડે કે ના આવડે, તો તમે જરૂરથી આ બુક વસાવજો. કારણ કે ભજન છે ને, જો મોટા મોટા કલાકારો ભગવાન પાસે છે, સુનિધિ ચૌહાણ છે, બરાબર ને, બીજા ઘણા બધા, મને બહુ બધા નામ તો નથી આવડતા, અત્યારના ઘણા બધા સિંગર છે, ભગવાન પાસે ઘણા બધા છે, પણ ભગવાનને એ પ્રિય નથી. ભગવાનને તો એ પ્રિય છે જે એના ભજનો ગાય, બરાબર. તો આપણે ભગવાનને પ્રિય થવા માટે ભગવાનના ભજન ગાવા જોઈએ, આવડે કે ના આવડે. એનાથી ભગવાન પ્રત્યે એક જાતનું કનેક્શન થાય, ભગવાન પ્રત્યે ભાવ આવે. તો આમાં જે પહેલું જે પદ હતું કે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે, તોમા બીના કે દયાળુ જગત સંસારે. નરોત્તમદાસ ઠાકુરજી કહે છે કે ચૈતન્ય મહાપ્રભુ, હે મારા પ્રિય પ્રભુ, કૃપયા તમે મારા ઉપર દયા કરો, કારણ કે આ ત્રિભુવનમાં તમારા કરતા વધુ દયાળુ કોઈ નથી, કોઈ દયાળુ નથી. નરોત્તમદાસ ઠાકુર લખે છે ચૈતન્ય મહાપ્રભુને પ્રાર્થના કરી. શું કામ?
તો કે વાસ્તવિક રીતના આ સત્ય છે. માત્ર નરોત્તમદાસ ઠાકુર નહીં, આ ભાવાર્થ લખેલો છે, હું એ વાંચીને જ તમને સમજાવવાની કોશિશ કરું છું કે નરોત્તમદાસ ઠાકુર ને રૂપ ગોસ્વામી છે એ જયારે ભગવાન ચૈતન્ય મહાપ્રભુને મળે છે ત્યારે પ્રાર્થના કરે છે અલ્હાબાદમાં, પ્રયાગની અંદર. શું કહે છે ચૈતન્ય મહાપ્રભુને કે મારા પ્રિય પ્રભુ, તમે સર્વ અવતારોમાં સૌથી વધુ ઉદાર અવતાર છો. ચૈતન્ય મહાપ્રભુને કહે છે રૂપ ગોસ્વામી કે તમારા ભગવાન ઘણા બધા અવતાર થઈ ગયા, તમે કૃષ્ણ સ્વરૂપે આવી ગયા, તમે શ્રીરામ સ્વરૂપે આવી ગયા, પણ સૌથી ઉદાર અવતાર છે ને ભગવાને તમારો આ છે, કારણ કે તમે કૃષ્ણ ભાવના, કૃષ્ણ પ્રેમની લાહણી કરી રહ્યા છો. તો ચૈતન્ય મહાપ્રભુ એકમાત્ર એવો અવતાર છે કે એમાં એના ભગવાનના જે પ્લાન છે એ અસુરોને વધ કરવાના પ્લાન નથી. અહીંયા ભગવાનનો એકમાત્ર પ્લાન છે કે પતિત જીવોને પાવન કરવાના. આપણા જેવા જે અધમથી અધમ કક્ષાના જે જીવ છે એ બધાને કૃષ્ણ પ્રેમ આપવો, એ એકમાત્ર ચૈતન્ય મહાપ્રભુ એ ભક્ત અવતાર તરીકે આવે છે. બરાબર. તો શું લખે છે કે જ્યારે કૃષ્ણ સ્વયં ઉપસ્થિત થયા હતા ત્યારે તેમણે આપણને માત્ર શરણાગત થવાનું જ કહ્યું હતું. જો ભગવાન જયારે કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા તો આપણે 18મા અધ્યાયમાં જોયું હતું ને, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ, બધા ધર્મો છોડો અને મારા શરણે આવો તો શું કરીશું? ભગવાન કહે છે કે અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચિ, કે ભાઈ પેલા તમે મારા શરણે થાવ ને તો હું તમારા પાપને નાશ કરીશ. ભગવાન કન્ડિશન મૂકે છે. બરાબર. પછી શું કે છે કે પરંતુ તેમને પોતાનો પ્રેમ આટલી સરળતાથી વેચ્યો નહોતો. જો જ્યારે દ્વાપર યુગમાં કૃષ્ણ આવ્યા ને એટલો સરળતાથી એનો પ્રેમ બધાને નહોતો આપ્યો, એમને શરત મૂકી હતી કે પેલા પ્રથમ તમે શરણાગત થાવ. પરંતુ આ જે અવતાર છે ભગવાન ચૈતન્ય સ્વયં કૃષ્ણ હોવા છતાં પણ આવી કોઈ શરત મૂકતા નથી. તેઓ માત્ર લાહણી જ કરે છે શેની? કે કૃષ્ણ પ્રેમ તમે બધા લઈ જાઓ. તેથી ભગવાન ચૈતન્ય છે સર્વશ્રેષ્ઠ ઉદાર અવતાર છે. નરોત્તમદાસ ઠાકુર કહે છે કે મહેરબાની કરીને તમે મારી ઉપર તમે દયા કરો. શું કે છે નરોત્તમદાસ ઠાકુર? આટલા મોટા ભક્ત છે પણ એનો ભાવ જુઓ. બીજા શ્લોકમાં શું કે છે કે પતિત પાવન હેતુ તવ અવતાર, કે ભગવાન તમારો જે અવતાર થયો છે ને એ પતિત જીવોને પાવન કરવા માટે અવતાર થયો છે. તો આગળ કે છે કે મોસમ પતિત પ્રભુ ના પાઈ બ્યાર, એકચ્યુઅલી આ બંગાળીમાં છે. તો નરોત્તમદાસ ઠાકુર કહે છે ભગવાન તમારો જે અવતાર થયો છે ને એ પતિત જીવોને પાવન કરવા માટે. તો ભગવાન મારાથી વધારે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કોમલજી. તો નરોત્તમદાસ ઠાકુર કહે છે કે ભગવાન તમારો, યસ હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, વેલકમ વેલકમ. નરોત્તમદાસ ઠાકુર કહે છે કે ભાઈ ભગવાન તમારો જે અવતાર છે ને પતિત જીવોને પાવન કરવા માટે થયો છે, પણ પ્રભુ મારા જેવો પતિત તમને ક્યાંય નહીં મળે, શરૂઆત તમે મારાથી કરો ને. નરોત્તમદાસ ઠાકુર એટલા મોટા ભક્ત છે, આપણે તો થોડીક માળા કરવા માંડે તો આપણે એમ કે ભાઈ હું તો ભાઈ બહુ મોટો ભક્ત છું, પણ નરોત્તમદાસ ઠાકુર એમ કે છે પ્રભુ મારા જેવો પતિત કોઈ નથી. તમે એ શરૂઆત તમે મારાથી કરો ને, તમારો અવતાર છે એ પતિત જીવોને પાવન કરવા માટે થયો છે, તો એ તમે મારાથી શરૂઆત કરો, મહેરબાની કરો અને તમે મારી ઉપર દયા કરો, કારણ કે તમે ઘણા ઉદાર છો. લખે છે કે પ્રભુ મારાથી વધારે કોઈ પતિત નથી. પતિત પાવન હેતુ તવ અવતાર, તમારો અવતાર માત્ર બદ્ધ પતિત જીવોને ઉદ્ધાર કરવા માટે છે. પરંતુ હું તમને ખાતરીપૂર્વક કહું છું પ્રભુ કે મારાથી વધારે પતિત જીવ તમને કોઈ પણ જોવા નહીં મળે. નરોત્તમદાસ ઠાકુર કે છે. તો આપણો બધાનો ભાવ ભગવાન પ્રત્યે આવો હોવો જોઈએ. બરાબર. પછી આગળ કે છે કે હા હા પ્રભુ નિત્યાનંદ પ્રેમાનંદ સુખી, કૃપા અવલોકન કરો આમી બળો દુખી. કે નિત્યાનંદ પ્રભુ તમે તો પ્રેમના સાગર છો, તમે તો દયાના સાગર છો. બરાબર. આધ્યાત્મિક આનંદમાં સદા તમે પ્રેમમય છો. બરાબર. અને હંમેશા ઘણા સુખી દેખાવો છો, પણ હું ઘણો દુખી છું. નિત્યાનંદ પ્રભુ તમે બહુ સુખી દેખાવ છો, કારણ કે તમારી સાથે ચૈતન્ય મહાપ્રભુ છે, સાક્ષાત કૃષ્ણ છે, પણ પ્રભુ હું બહુ દુખી છું. તેથી તમારી પાસે હું આવ્યો છું. તમે તમારી કૃપા દ્રષ્ટિ મારા ઉપર કરશો તો હું પણ સુખી થઈ જઈશ. શું કામ આપણે જ્યારે માળા કરીએ તો આપણે આ બધા ગોસ્વામીઓને યાદ કરીએ છીએ. બરાબર. આગળ ઘણું બધું છે પણ આજના ચેપ્ટરને અનુરૂપ છે એટલા માટે, કારણ કે ભક્તિ છે ને એ કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુની કૃપા વગર આપણને કૃષ્ણ મળી શકે નહીં, કોઈ દી ના મળી શકે, એ શક્ય નથી. કારણ કે કૃષ્ણ છે ને એ ખૂબ એની બહુ બધી કન્ડિશનો છે. શરણાગત થાવ, સર્વ ધર્માન પરિત્યાજ્ય, પણ ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે છે તો એ કોઈ કન્ડિશન મૂકતા નથી કે ભાઈ આવી જાવ તમે. રાધાજી વિનંતી કરે છે ને કે પ્રભુ તમે બીજા બધા અવતારમાં આવો છો ને, તમે કહેવાય કે અસુરોનો સીધો વધ કરી નાખો છો, પણ હવે તમે જયારે જાઓ ને ત્યારે તમે વધ ના કરો, કારણ કે તો તમારે બધાનો વધ કરવો પડશે.
ત્યારે ઓલી જગાઈ મધાઈ વાળી ઘટના આવે છે, તમને બધાને ખબર છે, ચૈતન્ય મહાપ્રભુ સુદર્શનનું આહવાન કરે છે, તો ત્યારે નિત્યાનંદ પ્રભુ કહે છે, પ્રભુ આ છે ને દ્વાપર યુગ નથી, આ સતયુગ નથી, આ ત્રેતા યુગ નથી. પ્રભુ તમે યાદ કરો કે આ કળિયુગ છે, અને તમે યાદ કરો કે તમારો અવતાર શેના માટે છે. ચૈતન્ય મહાપ્રભુને કહે છે, કારણ કે જો ભગવાનના ભક્તોને કોઈ હેરાન કરે ને, ભગવાન બધું ભૂલી જાય. ભગવાન તરત કહેવાય ને કે બધાનો વધ કરી નાખે, કારણ કે ભક્તોનું દુઃખ ભગવાન સહન ના કરી શકે. બરાબર છે. નિત્યાનંદ પ્રભુને મારે છે, જગ્યાએ બધાય છે, ઠીકરું મારે છે, નિત્યાનંદ પ્રભુનો વાગી જાય છે, અને ચૈતન્ય મહાપ્રભુ ખૂબ દુઃખી થાય છે, તરત સુદર્શનનું આહવાન કરે છે. બરાબર. તો ભક્ત વત્સલ ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં આપણે વંદન કરી અને આજનું જે ચેપ્ટર છે, જે ઇસેન્સ ઓફ ભગવદ્ ગીતા છે, જે આખા ભગવદ્ ગીતાનો જે સાર છે, ભક્તિ યોગ, એની આપણે આજે શરૂઆત કરીશું, અને આપણે બધા સાથે મળી અને એ ભણવાની કોશિશ કરશું, સમજવાની કોશિશ કરીશું. બીજા કોઈ કો હોસ્ટ આવી ગયા છે આપણા, તો હું બનાવી દઉં છું. ડોક્ટર દીપ્તિજી નથી આવ્યા, જિજ્ઞેશ દરબારજી નથી આવ્યા. ઓકે, થેન્ક યુ. ચલો, કઈ વાંધો નહીં. મૈયા માતાજી છે, વન મેન આર્મી હેન્ડલ કરી લેજો. ઓકે, શરૂઆત કરી દઈએ આપણે મંગળાચરણ થી, અને તમારું બધાનું સ્વાગત છે. યસ, ભૂમિકા માતાજી હમણાં જોડાઈ ગયા છે, શોભા માતાજી વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સરસ્વતી પટેલજી, રમાબેન, પૂનમજી, લીના માતાજી, કોમલ નિમાવતજી, કોમલ કિરણ ગોર માતાજી, જોશી અલ્પાજી, સ્વાગત છે. સ્વાગત છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ, હરે કૃષ્ણ એવરીવન. હા, 3 જણની મૂકવાની છે, મોટું છે. મારી સ્લાઇડ વિઝિબલ છે? મૈયા હા માતાજી, વિઝિબલ છે. મંગળાચરણ આવી ગયું છે. ઓકે, નહીં. ઓકે, તમારું બધાનું સ્વાગત છે. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. લેવલ 2 ના વર્ગની અંદર 12મા ચેપ્ટરની અંદર તમારું બધાનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. તમારું બધાનું જે કન્ટિન્યુટી જોઈને મને ખૂબ આનંદ થાય છે, અને ઘણા બધા તો નોટ પેન ને બધું સાથે રાખીને હોય છે, અને કહેવાય સિસ્ટમેટિક સ્ટડી કરી રહ્યા છો તમે બધા, તો આ જોઈને મને ખૂબ આનંદ થાય છે. આ જ રીતના સ્ટડી થવું જોઈએ આપણે. મ્યુટ કરી દેજો બેકગ્રાઉન્ડ, અને બીજા કોઈ હજી આવે કો હોસ્ટ તો મને કહેજો. અત્યારે આપણી સાથે યાત્રી માતાજી છે. યાત્રી માતાજી, તમને પણ મ્યુટ અનમ્યુટ તો ફાવે જ છે, હું તમને કો હોસ્ટ બનાવી દઉં છું. ઓકે, યસ. વંદિતા માતાજી, તમને પણ કો હોસ્ટ બનાવી દઉં છું. ચલો, હવે તમારે બેકગ્રાઉન્ડમાં જોઈ લેવું. થેન્ક યુ. તો મંગળાચરણથી શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ, એમની કૃપાની આપણે યાચના કરીએ. જેમ ચૈતન્ય મહાપ્રભુની કૃપાની આપણે શરૂઆતથી જ આપણે યાચના કરી દીધી આજે. બરાબર. ભગવાનના શાશ્વત ભક્ત શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. જય પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. મંગળાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સગજાતમ સગુણાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरे प्रिय. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो अनंत कोटि वैष्णव की जय. श्रील प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन.
हरे कृष्ण प्रभु जी। हरे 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 कृष्ण कृष्ण प्रभुजी। हरे कृष्ण हरे कृष्ण प्रभुजी। હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. સ્વાગત છે તમારું બધાનું લેવલ 2 ના વર્ગોની અંદર. જો આ તમારી સામે પંચ તત્વ છે. મેં હમણાં જ કીધું હતું, આપણે એમની પહેલા જ આપણે એની સુંદર મજાની આરતી લઈ લીધી, બરાબર. ટ્રાય કરી મેં ગાવાની, પણ એનો રાગ બહુ ટફ છે. પણ મેન તો આપણો ભાવ છે એ ભગવાન જોવે છે, એટલે આપણે બહુ ચિંતા નથી કરવાની. તો આ પંચ તત્વના નામ તમે હેન્ડરેસ કરો. ચલો, હવે તો તમને બધાને આવડવા જોઈએ. લેવલ 2 નું 12મું ચેપ્ટર છે, અને આ આપણો બેઝ છે, આપણો પાયો છે કળિયુગનો. વંદિતાજીને આવડે છે. બોલો બોલો. તમે હેન્ડરેસ કરો બધા. નહીં, હેન્ડરેસ કરો. શોભા માતાજી, તમને તો આવડે જ. તમે રૂબરૂ જઈ એવા છો તો તમને તો આવડે જ ને. હા, બોલો. અચ્છા, હવે જેને હેન્ડરેસ નથી કરેલા ને એમને પૂછું છું મારે. સરસ્વતી પટેલજી, તમે લેવલ 1 કરીને જ લેવલ 2 માં આવ્યા ને માતાજી? મેં પહેલી વખત નામ સાંભળ્યું તમારું. હા પ્રભુજી. ઓકે, તો તમે કંઈક બીજું નામ પહેલાથી જોઈન કરતા હશો, મે બી. કઈ વાંધો નહીં. તો જોશી જલપાજી જે અમદાવાદ થી છે ને, એ મને નામ આપવું જોઈએ. આ જે પાંચે પંચ તત્વના નામ આપવું જોઈએ. ચલો. ચૈતન્ય મહાપ્રભુ, હા, વચ્ચે છે. ઓકે, પછી પછી ગદાધર, પછી પછી વાસદી, પછી નહીં, શોભા માતાજી તમારી પાસે આવીશું. ઓકે, આવડવું જોઈએ આપણને. આપણે માળા કરીએ એની પહેલા જ આપણે પંચ તત્વ મંત્ર બોલીએ છીએ, બરાબર ને? આપણે પછી ગૌર નહીં. કન્સેપ્ટ તમારો ક્લિયર નથી. કન્સેપ્ટ તમારો એકદમ ક્લિયર કન્સેપ્ટ આપણો હોવો જોઈએ માતાજી. તો આજે યાદ રાખી લેજો, બરાબર? કઈ વાંધો નહીં. અલ્પા કોલડિયાજી, તમે કહી શકશો? અતુલા માતાજી, તમે કહી શકશો પંચ તત્વના નામ? જો આ તમને એરો વિઝિબલ છે ને, હું જે એરો મૂકું ને એનું નામ બોલવાનું તમારે. બોલો. ચૈતન્ય મહાપ્રભુજી, ઓકે, પછી નિત્યાનંદ, પછી એમના ગુરુ નામ ભૂલી ગઈ. અદ્વૈત પ્રભુ. ના, નહીં, હેલ્પ નહીં કરો તમે કોઈ. નામ છે કઈક એમનું ઓરિજિનલ, ચલો, આ બાજુ. યાદ નથી. આ બાજુ યાદ નથી. ઓકે, સિરલ પાઠકજી, તમે બોલી શકશો? ના પ્રભુજી, આ બે જ આવડે છે મને. ઓકે, ચલો. તો હવે પછી ભૂમિકા પટેલજી, તમે બોલો વચ્ચે. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બોલો. હા, બોલો. ચૈતન્ય પ્રભુજી, નિત્યાનંદ પ્રભુજી, શ્રી હા. અદ્વૈત, શ્રી ગદાધર, શ્રી વાસાદી. હા, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર, શ્રી વાસાદી ગૌર ભક્તવૃંદ. કેવી રીતના ભૂલાય આ વસ્તુ? ભૂલાવી ના જોઈએ. આપણે માળા પેલા જ આપણે આ પાંચ તત્વોને તો પ્રણામ કરીએ છીએ, અને એની પાસે આપણે ક્ષમા પ્રાર્થના આપણે કરીએ છીએ કે ભગવાનને કઈ માળામાં ભૂલ થઈ ગઈ હોય ને, તો આ પાંચેની અંદર બધું આવી જાય. તમને ખબર છે, ચૈતન્ય મહાપ્રભુ છે, સાક્ષાત શ્રી કૃષ્ણ છે. એક તો એમાં જ બધું આવી જાય છે. છતાં બાજુમાં નિત્યાનંદ પ્રભુ છે, બલરામજી છે. એની બાજુમાં આ જે વ્હાઈટ કલરની દાઢી વાળા છે, અદ્વૈત મહાપ્રભુ છે. તો એની અંદર શિવજી છે, સદાશિવ અને મહાવિષ્ણુનું કોમ્બિનેશન છે. અહીંયા ગદાધર પંડિત છે, શ્રીમતી રાધિકા મહારાણીજી છે, અને અહીંયા ભગવાનના પ્રિય ભક્ત નારદજી છે. કેમ ભૂલાઈ જાય આ? બરાબર, યાદ રાખો. પંચ તત્વો ભૂલાવું નથી ક્યારેય. આપણી જે ભક્તિ છે આના બેઝ ઉપર ચાલે છે. તમને બધાને એમ થાય કે અમે ડાયરેક્ટ કૃષ્ણના શરણે જશું. ખૂબ અઘરું છે, ખૂબ અઘરું છે. પ્રભુપાદ ત્યાં સુધી કે રાધા કૃષ્ણની સેવા છે ને, ઘરે વિગ્રહ જ નહીં રાખવાનો. રાધા કૃષ્ણના વિગ્રહ છે ને ઘરે નહીં રાખવાનો, ફોટો રાખવાનો. રાધા કૃષ્ણની સેવા છે ને એ ટોપ મોસ્ટ સેવા છે, અઘરી છે, કમિટમેન્ટ બહુ જ જોઈએ. પણ ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુની સેવા ઈઝી છે. તો આપણી જે ભક્તિનો જે બેઝ છે એ અહીંયા છે, ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં છે. યાદ રાખો તમે બધા. જો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. તમે બધા દર્શન કરી શકો છો.
પપ્પાની યાચના કરો કે તમને આ બધું યાદ રહી જાય. હરે તો કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ. શરૂઆત કરી દઈએ. હવે આપણે જો અત્યાર સુધીના પાછળના જે ચેપ્ટરમાં આપણે જોયું, આપણે ભણ્યા કે ભગવાન એનું ઐશ્વર્ય બતાવ્યું, ભગવાન એની શક્તિ, એમનું વિશ્વરૂપ આપણને બતાવ્યું. પણ અલ્ટિમેટલી આપણે જોયું કે ભગવાને એમને કીધું કે ભાઈ કયું રૂપ એનું સર્વશ્રેષ્ઠ છે. 11મા ચેપ્ટરમાં ભગવાને કીધું. 11મા ચેપ્ટરમાં આપણે 3 રૂપ જોઈએ. જો આજનો ક્લાસ આપણે મેક્સિમમ ઇન્ટરેક્ટિવ રાખશું, હું તમને પૂછીશ, તમે મને જવાબ આપો. 11મા ચેપ્ટરમાં આપણે 3 રૂપ જોયા હતા. કયા રૂપ જોયા હતા? બોલો બોલો, ચલો ફટાફટ બોલી જાઓ. ચતુર્ભુજ વિશ્વરૂપ અને ચતુર્ભુજ દ્વિભુજ અને વિશ્વરૂપ. બરાબર છે. અને એમાં ઓરિજિનલ રૂપ કયું છે ભગવાનનું? મૂળ રૂપ કયું છે? મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ. મુરલી મનોહર ત્રિભંગ કે વિશ્વરૂપ છે? વિશ્વરૂપ નહીં ને? મુરલી મનોહર. ઓકે ઓકે. ભગવાન 11મા અધ્યાયના 54 ના 55 બંને શ્લોકમાં કહે છે કે અર્જુન, મારું ઓરિજિનલ સ્વરૂપ છે ને એ તું જે તારી સામે જે હું છું ને અર્જુન, એ છું. બરાબર છે. દ્વિભુજ સ્વરૂપ છે, મારું ઓરિજિનલ છે. અને એ રૂપનું દર્શન કરવા માટે દેવી દેવતાઓ પણ લલાયત રહે છે. આપણે આની ચર્ચા લેવલ 1 માં પણ કરીએ છીએ, આપણે કયા ચેપ્ટરમાં પણ કરેલી. શિવજી આવે છે, બરાબર ને, ગોપી બનવા માટે, ભગવાન સાથે રાસલીલા કરવા માટે. એટલે મોટા મોટા શિવજીનું એટલા માટે કહું કે એનું મહત્વ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો શિવજી આવતા હોય તો બીજા બધા દેવી દેવતાઓ તો ખબર છે ને શિવજી પાસે, કે દેવોના દેવ મહાદેવ. બરાબર. તો હવે એ રૂપ છે એ ભગવાન આપણને 11મા અધ્યાયમાં કીધું કે ઓનલી ખાલી ભક્તિ દ્વારા જ એ રૂપનું દર્શન કરી શકાય છે. બીજો કોઈ ઓપ્શન નથી. તો હવે ભક્તિ કરવાની કેમ, એના માટે આખું આજે 12મું ચેપ્ટરની શરૂઆત થઈ છે. જો 11મા અધ્યાયમાં આપણે વિશ્વરૂપના દર્શન કર્યા. વિશ્વરૂપમાં ભગવાને આપણને એનું વિશાળ સ્વરૂપ બતાવ્યું અને અર્જુનને છેલ્લે એમ કીધું કે ભાઈ મારું જે વિભૂત સ્વરૂપ છે ને એ ઓરિજિનલ છે. અર્જુનનું જોડાણ કર્યું. પછી અહીંથી 12મું ચેપ્ટર શરૂ થાય, ભક્તિ સેવા. અર્જુન છે ભગવાનના દ્વિભૂત સ્વરૂપ સાથે જોડાયેલ છે. જો અર્જુન તો પહેલેથી ભગવાનને દ્વિભૂત સ્વરૂપે પ્રાર્થના કરે છે, એમને ભક્ત જ છે ઓલરેડી. બરાબર. એટલે હવે એ અર્જુન જે છે એ 12મા ચેપ્ટરના પહેલા શ્લોકમાં એની પોતાનું જે સ્થિતિ છે એ પેલા સ્પષ્ટ કરશે. આમ તો આ અર્જુન માટે નથી. અર્જુન તો ઓલરેડી પ્રેમા ભક્તિમાં છે, પણ છતાં આપણા વતી છે ને અર્જુન પોતાનું પણ સ્ટેટસ છે ક્લિયર કરવા માંગે છે અને આપણું પણ સ્ટેટસ છે એ ક્લિયર કરશે. કઈ રીતના? તો ભગવાને એની અવિશ્વસનીય, અકલ્પનીય અભિપ્રાયો સાંભળ્યા, જોયા. બરાબર. અર્જુન ફરીથી ભક્તિ સેવા વિશે હવે સાંભળવા માંગે છે. જો વિશ્વરૂપ તો બતાવી દીધું, તો ઘણા બધાને કન્ફ્યુઝન થાય કે ભાઈ ભગવાનનું વિશ્વરૂપ છે એ ઓરિજિનલ હોવું જોઈએ ને, કેટલું મોટું વિશાળ રૂપ છે, તો આપણે વિશ્વરૂપની ભક્તિ કરવી જોઈએ ને. પણ અર્જુનને એમ થાય છે ભાઈ હું તો દ્વિભુજ સ્વરૂપે એની ભક્તિ કરું છું, હું વિશ્વરૂપમાં નથી કરતો અને હું ચતુર્ભુજ નારાયણ સ્વરૂપમાં પણ નથી કરતો. તો અર્જુન છે એનું જે સ્થિતિ છે એ ભક્ત તરીકેની એની સ્થિતિ છે એ સ્પષ્ટ કરે છે. બરાબર. કારણ કે એ તો કૃષ્ણ માટે કામ કરે છે. જો ભગવાને કીધું અર્જુનને યુદ્ધ નહોતું કરવું, અર્જુનને કોઈ રાજ્યનો મોહ નહોતો, ઇવન યુધિષ્ઠિરજી મહારાજને પણ રાજ્યનો મોહ હતો. પણ એ બધા ભગવાન કે છે એટલે ભગવાનની ઈચ્છાને આધીન થઈને યુદ્ધ કરવા માંગે છે. પોતાની ઈચ્છા નથી, ભગવાનની ઈચ્છા. કૃષ્ણ પ્રત્યાર્થે કામ કરે છે. તો હવે જાણવા માંગે છે કે ભાઈ આ જે કરી છે બરાબર તો છે ને ભગવાન? બરાબર. અમે જે ભક્તિ કરીએ છીએ તમારી સાકાર સ્વરૂપે એ બરાબર છે ને? કૃષ્ણના વ્યક્તિગત સ્વરૂપ સાથે જોડાયેલા હોવાના કારણે તેની સ્થિતિને સ્પષ્ટ કરવા માંગે છે. બરાબર. કે ભાઈ એ વિશ્વરૂપમાં પણ નથી અને એ અવ્યક્તની પણ પૂજા નથી કરતા. બરાબર. તો હવે એ અર્જુનજી એ પહેલા શ્લોકમાં પૂછે છે. શું પૂછે છે? અર્જુન ઉવાચ એવં સતત યુક્તાયે ભક્તા સ્વામ પર્યુપાસતે યે ચાપ્ય અક્ષરમ અવ્યક્તમ તેસામ કે યોગ વિત્તમાહ. અર્જુને પૂછ્યું કે જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. જો બે પ્રકારના ઉપાસકની અર્જુન વાત કરી રહ્યા છે. એક તો ભક્તિમય સેવા, આપણે ભગવાનના સાકાર સ્વરૂપને પૂજીએ છીએ, મંદિરે જઈએ છીએ, પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, આપણું ફેવરિટ વસ્તુ પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, પછી ભગવાનની સેવા કરીએ છીએ, ભોગ લગાડીએ છીએ, બધું કરીએ છીએ. બરાબર. અને બીજું શું કે છે અર્જુન? કે જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. આપણે લેવલ 1 માં જોઈ ગયા હતા ભગવાનને સાક્ષાત્કાર કરવાના 3 સ્ટેજ જે શ્રીમદ ભાગવતમમાં આવે છે. કયા 3 સ્ટેજ છે?
ભગવાનનો સાક્ષાત્કાર કઈ 3 રીતના થઈ શકશે? બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એક્ઝેક્ટલી બરાબર. તો આ 3 સ્વરૂપે આપણે ભગવાનનો સાક્ષાત્કાર કરી શકીએ છીએ. બરાબર. તો અહીંયા અર્જુન પૂછે છે કે ભગવાન જે નિર્વિશેષ બ્રહ્મવાળા જે છે, જે ગુફામાં જઈ અને તમારા બ્રહ્મની ઉપાસના કરે છે, કે પછી અમે બધા ભક્તિમય સેવા કરીએ છીએ, પ્રભુ આમાં શ્રેષ્ઠ કોણ છે એ તો જણાવો. તમે આગળ તો કહી દીધું, તમે વિશ્વરૂપ બતાવી દીધું, તમે ચતુર્ભુજ સ્વરૂપ પણ બતાવી દીધું. બ્રહ્મની ઉપાસના, જો તમારી સામે અત્યારે આ તેજ છે, એક પ્રકાશ પુંજ છે વચ્ચે, તો ઘણા બધા આવું જે પ્રકાશ પુંજ એક રૂમમાં રાખી એનો ફોટો રાખેલો હોય, વચ્ચે એક ઓમ દોરેલો હોય, એમાંથી આવી રીતના કહેવાય ને આવું બધું તેજ નીકળે, આવું પિક્ચર હોય. અથવા એક નાની એવી લાઈટ ચાલુ કરે અને એમ કે ભાઈ તમારે લાઈટ ઉપર ફોકસ કરવાનું છે. હું તમને બધાને કહું કે તમે એક રૂમમાં પુરાય અને તમારે એક લાઈટ ઉપર ફોકસ કરવાનું છે 2 કલાક, અને હું તમને એમ કહું કે તમારે આપણા મંદિરે જવાનું છે અને ત્યાં સુંદર રાધા કૃષ્ણના વિગ્રહ છે અને બસ તમારે ત્યાં મંદિરમાં 2 કલાક બેસવાનું છે શાંતિથી, અને કીર્તન ને એવું સાંભળવાનું છે અને પ્રસાદ ગ્રહણ કરવાનું છે. તમને બંનેમાંથી કયો ઓપ્શન સારો લાગે છે? તમને કયો પ્રેક્ટિકલ લાગે છે ઓપ્શન? મંદિરે જવાનું. મંદિરે જવાનું. હા, મંદિરે જવાનું. કારણ કે એમાં રસ છે. આગળ કહેશે કે એમાં રસ છે. જો આપણે આમની ઉપાસના કરીએ છીએ, જો પ્રકાશની નહીં, શ્યામ સુંદર મુરલી મનોહર, આપણને જોઈને જ એમની સાથે આપણે પ્રેમ થઈ જાય. બરાબર. એટલે અર્જુનનો પ્રશ્ન છે કે ભગવાન કયું વધુ સંપૂર્ણ કયું છે? ભક્તિમય સેવામાં વ્યસ્ત રહેવું કે અવ્યક્તની ઉપાસના કરવી? કયું સારું, વ્યક્તિગતતા કે અવ્યક્તિગતતા? બરાબર. કારણ કે બે બરાબર આપણે જોયું 2 પ્રકારના વર્ગ છે. એક તો વ્યક્તિવાદી છે, એ ભગવાનની સેવામાં પોતાની ઉર્જા લગાડે છે, અને બાકીના છે ધ્યાનમાં લગાડે છે. બરાબર. તો આગળ ભગવાને આમ તો સ્પષ્ટ કરેલું છે, અને બાકીના અધ્યાયનો તમે નિષ્કર્ષ જોવો તો પણ તમે જોવો તો બીજા અધ્યાયમાં આપણે જોયું હતું કે આ જીવાત્મા છે એ ભગવાનનો જે અંશ છે, અને આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. ભગવાને આપણને બીજા ચેપ્ટરથી સમજાવી દીધું છે. બરાબર. સંપૂર્ણ જે સત્ય છે એ આધ્યાત્મિક સત્ય છે, એ જીવાત્મા છે, આધ્યાત્મિક ચિંગારી છે, આપણે જોયું. પછી 6થા ચેપ્ટરનો જે છેલ્લો શ્લોક છે એમાં ભગવાને એકદમ ક્લિયર કટ કહી દીધું હતું કે યોગી નામ અપી સર્વેશામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્તો તમમત. ભગવાન કહી દે છે કે બધા યોગીઓ છે, જ્ઞાન યોગીઓ છે, કર્મ યોગીઓ છે, હઠ યોગીઓ છે, સકામ કર્મ યોગી, નિષ્કામ કર્મ યોગી, પણ ભગવાન કે મને પ્રિય છે ને ભાઈ, એ તો શ્રદ્ધાવાન ભજતે યો મામ, જે શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કરે છે. એટલે આમ તો આ કન્સેપ્ટ આગળ ક્લિયર કરી દીધો છે, પણ ઇમ્પોર્ટન્ટ હોવાના કારણે, વિશ્વરૂપ દર્શન કરાવી દીધું હોવાના કારણે ઘણા બધાને કન્ફ્યુઝન થઈ જાય. કોઈ વિશ્વરૂપ છે ને બરાબર, એ સૌથી કહેવાય કે ઉચ્ચ કોટીનું સ્વરૂપ છે. એટલે હવે અર્જુનજી પાછું એક વખત ચાલો ક્લેરિફિકેશન કરી. બરાબર. પછી 7મા ચેપ્ટરમાં ભગવાને કહી દીધું કે જીવાત્મા, જો 7મા ચેપ્ટરમાં તમને બધાને ખબર છે ભગવાન પરાશક્તિ અપરાશક્તિની વાત કરે છે આપણી સાથે. તો એમાં પણ ભગવાને કીધું કે ભાઈ તમે મારી શક્તિ છો. પરાશક્તિની અંદર શું આવે ને અપરાશક્તિમાં શું આવે? કોણ કહેશે મને? હા, આરતી માતાજી પેલો હેન્ડ રેસ છે એને જ પૂછી લઉં. ચલો બોલો. પરાશક્તિ એટલે આત્મા અને અપરાશક્તિ એટલે ભૌતિક શક્તિઓ બધી. એમાં શું આવે? અપરાશક્તિમાં શું શું આવે? અપરામાં ભય, ચિંતા, ડર એ બધા ગુણો હશે લગભગ મારા ખ્યાલ પ્રમાણે. થોડું બી સ્પેસિફિક, કારણ કે ભગવાને એક શ્લોકમાં જ કહી દીધું છે આ આટલો છે એ 8 તત્વો છે એ અપરાશક્તિ, અને આ એક અપરા. બરાબર. પરા અને 8 છે અપરા. બોલો, યાદ આવ્યું હવે કઈ? અહંકાર. હા હા, હવે નજીક પહોંચી ગયા. બોલો. 5 તત્વો અને મન બુદ્ધિ ને અહંકાર. હા, જો શોભા માતાજી તરત બોલે છે પંચ મહાભૂત, મન બુદ્ધિ ને અહંકાર. એની અંદર બધું આવી ગયું ને, ભૌતિક જગતનું બધું એમ આવી ગયું. તો 7મા ચેપ્ટરમાં ભગવાને આપણને કીધું કે પરા અને અપરાશક્તિ. એટલે આપણે 7મા ચેપ્ટરમાં ભગવાને કીધું આપણે એના અંશ છીએ. પછી 8મા ચેપ્ટરમાં ભગવાને એમ કીધું કે જો કોઈ પણ મૃત્યુ સમયે કૃષ્ણ વિશે વિચારે છે તે આધ્યાત્મિક આકાશમાં કૃષ્ણના નિવાસ સ્થાને જાય છે. ત્યાં પણ ભગવાને કહી દીધું બરાબર કે ભાઈ ભક્તિ છે ઉત્તમ છે. બરાબર. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, કે જ્યારે શરીર છોડે છે, અંતકાળ આવે છે અને તમે કૃષ્ણનું સ્મરણ કરો છો તો ભગવાન કે મારા ભાવને પામે છે, કૃષ્ણના ધામમાં જાય છે. તો સર્વોચ્ચ ભગવાનનો સંગ મેળવવાનો એકમાત્ર રસ્તો છે ભક્તિ. બરાબર. આગળ વધીએ.
બીજા શ્લોકમાં હવે ભગવાન છે એકદમ ક્લિયર કટ આપણને સમજાવે છે. અને આ જે આપણે જોયું નિરાકાર અને સાકાર, તો લેવલ 1 માં એક સુંદર મજાનું ઉદાહરણથી આપણે સમજીએ છીએ. આસ્તિક અને નાસ્તિક, નિરાકાર અને સાકાર વાળું એક સુંદર મજાનું ઉદાહરણ આપીને સમજાવવાની કોશિશ કરીએ. કયું ઉદાહરણ છે? સૂરજનો સપાટી ને સૂરજ નહીં નહીં, નિરાકાર સાકારની વાત થઈ છે માતાજી અહીંયા. બે પક્ષી બેઠા હોય છે છે પ્રભુજી. બે જોડિયા બાળકો કોણ બોલ્યું? પૂનમ. પૂનમ માતાજી. એક્ઝેક્ટલી યાદ કરો, લેવલ 1 હમણાં હજી 2 દિવસ પહેલા જ આપણે લીધું, તમે હોય તો. બે જોડિયા બાળકો ગર્ભમાં છે, બંને વાતો કરી રહ્યા છે. ઓલો કે ભાઈ માં જેવું કઈ નથી, ઓલો કે આપણી માં છે. યાદ આવ્યું તમને? નાસ્તિક આવી ગયું ને? એ સુંદર મજાનું એક્ઝામ્પલ થી આપણે એનાલોજી સમજે. હા, તો પછી કેમ ભૂલી જાવ છો? એટલું સુંદર ઉદાહરણથી આપણે સમજ્યા કે સાકાર શું ને નિરાકાર શું. નિરાકાર વાળાના શું વિચારો હોય છે આપણે એમાં જાણી ગયા છે, એટલે હું એ રિપીટ નથી કરતો. ભગવાન હવે જો ફાઇનલ જવાબ આપી દે છે. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધાયા પરયોપેતાસ્તે મે યુક્ત તમામત. ભગવાન હંમેશા કહે છે કે મારો મત તો આ છે. કેટલું આપણને જો આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભગવાન આપણે કેટલી સ્વતંત્રતા આપે છે. અર્જુન પૂછે છે, ભગવાન એમ કે છે મારો ઓપિનિયન આ છે. ભગવાન એમ નથી કહેતા નહીં હું કહું એમ જ તારે કરવાનું છે. મેં તને કહી દીધું ને ભાઈ ભક્તિ એટલે ભક્તિ જ કરવાની, એવું ક્યાંય નથી કહેતા. ભગવાન એમ કે છે ભાઈ ભક્તિ શ્રેષ્ઠ છે ને, એ મારો મત છે. ભગવાનની વિનમ્રતા જુઓ તમે. મારો ઓપિનિયન છે ભાઈ આ, બરાબર. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે, ભગવાનનું સાકાર રૂપ છે, બરાબર. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પહેલા શ્લોકની અંદર બોલે છે, બરાબર. પછી તમે દામોદર મહિનામાં દામોદર અષ્ટકમ ગાતા હોય એમાં આવે છે નમામીશ્વરમ સચ્ચિદાનંદ રૂપમ. ભગવાનનું રૂપ છે. આગળ પણ ભગવાને કહી દીધું 11મા ચેપ્ટરમાં કે મારું રૂપ છે. એટલે નિરાકારની કલ્પના તો એ કહેવાય ને કપોળ કલ્પિત છે. નિરાકાર એ પ્રકાશ છે, ભગવાનના શરીરમાંથી નીકળતો પ્રકાશ છે, બરાબર. પણ એ ના સમજે, જ્યાં સુધી ભક્તિમય સેવા નહીં કરી ત્યાં સુધી આ વસ્તુનો ખ્યાલ નહીં આવે. એ બધા નિરાકારમાં ભમતા હોય છે. તો ભગવાન કહે છે જે લોકો સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે, અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પારણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. જો કોણ પરમ સિદ્ધ છે? આપણે કૃષ્ણ ભાવના વૃત્તમાં આપણે આગળ વધીએ છીએ, બરાબર. તો આપણે ભગવાન કહે છે કે પરમ સિદ્ધ છે. જો અહીંયા આ ભક્ત છે એ ડીટી સેવા કરે છે. લેવલ 1 માં હું તમને સમજાવતો હોય કે ભાઈ ઇસ્કોનની જે ડીટી સેવા છે એ ટોપ ક્લાસની હોય છે. પ્રભુપાદ છે એ બધાને ઓર્ડર કરીને ગયા છે કે ભાઈ બિલકુલ કચાશ ના રહેવી જોઈએ. ઠાકોરજીની સેવામાં, ઠાકોરજીના શણગારમાં, ઠાકોરજીના ભોગમાં કોઈ કચાશ જોઈએ નહીં, બરાબર. તો ભગવાન કૃષ્ણનો અભિપ્રાય કે ભક્તિ સેવામાં રોકાયેલા લોકો છે સૌથી પૂર્ણ છે, સૌથી સંપૂર્ણ. શા માટે છે? તો કે એમના વિચારો ભગવાન કહે છે કે મારા વ્યક્તિગત સ્વરૂપ પર સ્થિર કરે છે, મહાન અને ગુણાતીત શ્રદ્ધા સાથે મારી પૂજા કરે છે, હંમેશા મારી પૂજામાં રોકાયેલા છે, બરાબર. કૃષ્ણ ભાવનામૃતની જે ક્રિયાઓ છે, તો કૃષ્ણ ભાવનામૃતમાં તમે જે કઈ કાર્ય કરો એ ભૌતિક નથી. પ્રભુપાદ એના ભાવાર્થમાં લખે છે કે તમે ભગવાન માટે કઈ પણ કાર્ય કરો ને ભૌતિક નથી, કર્મોનું બંધન થતું નથી, બરાબર. એ બધું અકર્મ છે. આપણે 3જા ચેપ્ટરમાં કર્મ અકર્મ વિકર્મ આપણે જાણી ગયા. તો ભગવાનની પ્રસન્નતા માટે જે કઈ કર્મ કરવામાં આવે એ અકર્મ છે. અકર્મ એ જ ભક્તિ છે, બરાબર. તો શુદ્ધ ભક્ત તેની સતત વ્યસ્તતા હોય, શુદ્ધ ભક્ત હોય સતત બિઝી હોય, બરાબર. છતાં એને કહેવાય પૂર્ણ સમાધિ. કારણ કે એ જે કઈ કામ કરે ને એ પણ ફટાફટ પતાવીને એનો અલ્ટિમેટ ગોલ તો ભગવાનની સેવા જ હોય છે. ભૌતિક જગતનું કામ કરતા હોય છે બધાના. અહીંયા બધા જેટલા ક્લાસ લે છે અથવા વોલેન્ટરી સેવા આપે છે, બધાનું પોતાનું કંઈક ને કંઈક જોબ છે, કામ છે, પણ એનો અલ્ટિમેટ ગોલ શું છે? ફટાફટ એ કામ પતાવો ને પછી ભગવાનની સેવામાં મારે જવાનું છે, બરાબર. તો એ જેટલું કામ કરે છે, જે કંઈ કરે, દાખલા તરીકે જોબ કરે, સાંભળે છે, રસોઈ બનાવે છે, બરાબર, કઈ વ્યવસાય હોય, ગમે તે વાસણ ધોવા છે, મંદિર સાફ કરવું, એ બધું જે છે એ અકર્મ છે, એ ભગવાનની ભક્તિ છે, બરાબર. શૃંગાર આરતીમાં સુંદર મજાના શ્લોક બોલવામાં આવે, બરાબર. તો તમે જરૂરથી શૃંગાર આરતી સાંભળજો અને શૃંગાર આરતી કરવાની કોશિશ કરજો. ભગવાન દર્શન થાય શૃંગાર આરતીમાં ત્યારે એક સુંદર મજાની આરતી બોલવામાં આવે.
વેણું કવળંતરવિંદદલાયતાક્ષમ બાર્હાવતમ સમતિતાંબુદ સુંદરાંગમ કંદર્પકોટિકમનીયા વિશેષા શોભમ ગોવિંદમ આદિપુરુષમ અહં ભજામિ. હરીસો રાખીને કરે એ આરતી ને પ્રભુ. હરીશો રાખીને ભગવાનને બતાવે. જો ભગવાન બરાબર છે ને, તમે જોઈ લો તો તમારો શણગાર. રાધાજીને હરીશો બતાવે, ઠાકોરજીને હરીશો બતાવે, સુંદર મજાના તૈયાર કરી અને પછી આ આરતી કરે. એ બંને શ્લોક યાદ રાખી લેવાના. જ્યારે ભગવાનનો ઘરે શણગાર કરવો ને ત્યારે આ શ્લોક બોલવાના. એ બ્રહ્મ સંહિતાના શ્લોક છે બંને. બરાબર. આગળ વધીએ. પરંતુ જે લોકો હવે જે લોકો નિરાકારવાદી જે છે, બરાબર, આપણને એમ થાય કે એ લોકો એટલી મહેનત કરે છે તો એ શું એ વેસ્ટ જશે, એનો સમય ભગવાનને પ્રાપ્ત નહીં કરી શકે. તો ભગવાન એનો જવાબ અહીંયા આપી દે છે. ભગવાન એવું નથી કે ખાલી ભક્તિ જ તમને મેળવી શકાય. ભગવાન શું કહે છે કે જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને સૌ પ્રત્યે સંભાવ રાખીને, જો પહેલી કન્ડિશન છે ઇન્દ્રિયોને સંયમિત કરવી, ખૂબ અઘરું છે. અર્જુન પણ કહે છે કે ભગવાન તમે કહો છો 6થા અધ્યાયમાં કે ભાઈ મનને કંટ્રોલ કરવું, પણ ભગવાન મન બહુ ચંચળ છે. તમે કહો ને તો હું વાયુને રોકી દઉં, પણ મન બહુ ચંચળ છે. એટલે પહેલી કન્ડિશન છે કે ઇન્દ્રિયોને સંયમિત કરીને, સૌ પ્રત્યે સંભાવ રાખીને, પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયોની અનુભૂતિથી પરે છે. ઇન્દ્રિયની અનુભૂતિથી જ પરે છે. ભગવાનનો પ્રકાશ સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચલ છે, સ્થિર છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તો જે લોકો નિરાકારની ઉપાસના કરે છે ભગવાનને પ્રાપ્ત ના કરી શકે? કરી શકે, પણ એ પરોક્ષ પદ્ધતિ છે. ભગવાનને 7મા અધ્યાયના 19મા શ્લોકમાં કીધું કે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે. બહુનામ જન્મનામ અંતે કરોડો જન્મ થાય, ખૂબ જ્ઞાન મેળવે, વેદો વાંચી લે, પુરાણ વાંચી લે, પછી ખબર પડે કે ભગવાન તો બ્રહ્મ છે. એમ કરતા કરતા તપ કરવા માંડે, એમ કરતા કરતા પરમાત્માના દર્શન થાય. બરાબર. પછી એને ખબર પડે કે નહીં, આનાથી પણ આગળ કંઈક હોવું જોઈએ. એમ કરતા કરતા એ ભક્તિમય સેવામાં લાગે, અને પછી જે યોગ માયાનો પડદો હટે, પછી એને ખબર પડે કે નહીં, આની પાછળ તો કૃષ્ણ છે, આપણે તો બ્રહ્મની ઉપાસના કરતા હતા અત્યાર સુધી. એટલે ભગવાન કહે છે કે બહુનામ જન્મના અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે. કરોડો જન્મ થઈ જાય, જ્ઞાનીઓ માણસો પછી મારા શરણાગતે આવે, અને શું જાણે? તો કે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા શું દુર્લભ. એ જાણી લે કે વાસુદેવ છે જ બધું છે, અને આવો મહાત્મા દુર્લભ છે. બરાબર. કરોડો જન્મ થાય, બહુનામ જન્મના મનથી. ભગવાન કહે છે ઠીક છે, મળી જાય છે, પરોક્ષ પદ્ધતિ છે. બરાબર. તો નિરાકારવાદીઓમાં તકલીફ બહુ છે. હમણાં ભગવાન આગળ પણ કહે છે. શું કામ? એમાં રસ નથી. કારણ કે જો ઇન્દ્રિયોને સંયમિત કરવાનું તો કે છે, બરાબર, પણ હવે ઇન્દ્રિયોને બધાને કંટ્રોલ કરીને ઇન્દ્રિયોને લગાડવાની ક્યાં? બરાબર. તમને એમ કહી દે કે ભાઈ તમારે આ નથી જમવાનું, તમારે તમોગુણી ફૂડ નથી ખાવાનું, તમારે કે ઓનિયન ગાર્લિક બંધ કરી દેવાના છે, તમારે બહારનું ફૂડ બંધ કરવાનું, તો ભાઈ જમવાનું શું? પ્રશ્ન થાય ને આપણને. હવે એના વગર થોડી ચાલશે. જીભને ટેસ્ટ તો જોશે ને. તો શું જમવાનું? તો આપણે શું કહીએ? ભગવાનને ધરેલો પ્રસાદ આપણે ખાઈ શકીએ. બરાબર. સાત્વિક બનાવેલો હોય પ્રસાદ હોય, ખાવાનો છે. પણ નિરાકારને તો શું કરવાનું? બરાબર. ઇન્દ્રિયોને લગાડવાની ક્યાં? નિરાકાર છે, બરાબર, એને ભોગ ના લગાડી શકો, એનો તમે પ્રસાદ ના ખાઈ શકો, તમે નિરાકારની સેવા ના કરી શકો. પ્રકાશની સેવા કઈ રીતના કરવાની? પ્રકાશની તમે સેવા ના કરી શકો, ભોગ ના લગાડી શકો, અને જપ કોનું કરો? નિરાકારનું જપ કઈ રીતના કરવાનું? બરાબર. એટલે અલ્ટિમેટલી એવું થાય કે સંસારને ભોગી ના શકે અને નિરાકારને પામી ના શકે. એટલે ધોબીનો કૂતરો નહીં ઘાટનો ને નહીં ઘરનો, આવી પરિસ્થિતિ થઈ. અને આવી મોટી મોટી ઉપાસનાઓ કરતા જે મોટા જટાધારી સંતો હોય ને, એ છેલ્લે સંસારમાં પાછા આવી જાય. સંસારમાં પાછા આવી અને શું કરે ખબર છે? સમાજ કલ્યાણના કાર્યો ચાલુ કરી દે. મોટા મોટા અખાડા બનાવે, બરાબર, અને પછી એ સમાજ કલ્યાણનું કામ કરે. વૃદ્ધાશ્રમ બનાવી દે, અન્નક્ષેત્ર ચાલુ કરી દે. આપણે જોઈએ ને ઘણા બધા સૌરાષ્ટ્રમાં અન્નક્ષેત્ર બહુ બધા છે. અન્નક્ષેત્ર બનાવી દે. શું કામ? કારણ કે ત્યાં એને રસ ના મળ્યો. બ્રહ્મની ઉપાસના કરી પણ એમાં રસનું આદાન પ્રદાન ના થયું ને, તો એમાં રસ ના મળ્યો. તો હવે જીવનો સ્વભાવ જ સેવા કરવી છે. જીવ બનેલો જ છે જ સેવા કરવા માટે. બરાબર. તમે શ્રીમદ ભાગવતમાં જુઓ તો એમાં લખે છે સુત ગોસ્વામીજી કે બે જ વસ્તુ છે. આજના જ ક્લાસમાં પ્રભુજી કહેતા હતા કે બે જ વસ્તુ છે. કાં તો તમે કૃષ્ણની સેવા કરો, અને કાં તમે માયાની સેવા કરો. કાં તમે બ્લેક માર્યો, કાં તમે વ્હાઈટ માર્યો. આમાં વચ્ચે ગ્રે વાળો ઓપ્શન નથી તમારી પાસે. બરાબર છે. કાં તમે કૃષ્ણની સેવા કરો, કાં તમે માયાની સેવા કરો.
બીજું કઈ નથી, આના સિવાય ઓપ્શન જ નથી. તો જીવનો સ્વભાવ જ સેવા કરવાનો છે, ભગવાનની સેવા નહીં કરીએ તો બ્રહ્મ એક એ પણ એક માયા જ છે, એ ભગવાનથી દૂર લઈ જાય છે આપણને, એ પણ એક માયા જ છે. બરાબર, તો તમે કા ભગવાનની સેવા કરો કામે, તો એને મળે નહીં એટલે શું કરે, સમાજ કલ્યાણમાં આવી જાય અને પછી ધીમે ધીમે સારું કામ કરતા હોય એટલે ભક્તો એટ્રેક્ટ થાય કે ભાઈ ચલો એટલે સારું કામ તો કરે છે એટલે ભક્તોનો સંગ થાય, મળે, પછી બંને વચ્ચે ચર્ચા થાય કે ભાઈ નિરાકાર ઉત્તમ છે, ઓલા એમ કે સાકાર ઉત્તમ છે. બરાબર, પછી બંને પોતપોતાના શ્લોક કોટ કરે કે જો ભાઈ આ શ્લોકની અંદર લખેલું છે 12.3.4, બરાબર, 12.3 માં ભગવાન એમ કે છે કે નિરાકાર વાળા મને પ્રાપ્ત કરી શકે છે. બરાબર છે, પછી જે ભક્ત હોય તરત 12.5 શ્લોક કોટ કરી દે. બરાબર છે, એટલે આ રીતના ચર્ચા થાય, પછી ખબર પડે કે ભાઈ સુપ્રીમ ઓથોરિટી છે એ કૃષ્ણ છે. બરાબર, ફાઇનલ ઓથોરિટી છે એ કૃષ્ણ છે, અને આમ કરતા કરતા એ ભક્તિમય સેવામાં આવે. બરાબર, તો જેઓ અવ્યક્તની ઉપાસના કરે છે તેઓ પણ આખરે કૃષ્ણ સુધી પહોંચે છે. સંપૂર્ણ સત્યની અવ્યક્તિગત કલ્પનાની લાક્ષણિકતાઓ શું છે આપણે જોયું, એ અવ્યક્ત છે, સમજની ધારણાથી આગળ છે, આપણે આપણી બુદ્ધિથી એ પડે છે, આપણે સમજી ન શકીએ, એ સર્વવ્યાપક છે, અકલ્પનીય છે, આપણી ઇન્દ્રિયોથી એની કલ્પના થાય, બ્રહ્મની કલ્પના આપણે કરી ના શકીએ, અપરિવર્તનશીલ છે, બ્રહ્મમાં કોઈ પરિવર્તન છે, એ નિશ્ચિત છે. બરાબર, નિશ્ચિત છે અને અચલ છે, અચલ. અવ્યક્તની ઉપાસના કેવી રીતના કરવી, તો વિવિધ ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને અવ્યક્તની ઉપાસના કરવી હોય તો હમણાં જોયું કે પહેલી કન્ડિશન છે કે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી, પછી દરેકની સાથે સમાન વર્તન કરવાનું. બરાબર, સમાન વર્તન શું કામ કરે, તો કે ઇન્દ્રિયોને કંટ્રોલ કરે અને ધ્યાનમાં બેસી જાય ને પછી એને ધીમે ધીમે એને છે ને પરમાત્માનો સાક્ષાત્કાર સુધી એ પહોંચી શકે છે. તો એને ખબર પડે કે દરેકના હૃદયમાં પરમાત્મા છે, એટલે એને ખબર પડી કે દરેકના હૃદયમાં પરમાત્મા છે એટલે દરેક પ્રત્યે સમાન રીતના વર્તે છે, કારણ કે ખબર પડી ગઈ પરમાત્મા. પણ જે ભગવાનના સ્ટેજ સુધી નથી પહોંચ્યા, આ પણ આંશિક સાક્ષાત્કાર છે. બરાબર, પછી શું કરે, હમણાં આપણે જોયું સમાજ કલ્યાણમાં જોડાઈ જાય. બરાબર, કોઈ પણ સામાન્ય માણસ માટે મુશ્કેલ સંપૂર્ણ શરણાગતિના અંતિમ સાક્ષાત્કાર થાય તે પહેલા ઘણી તપસ્યાઓ. જો હવે આ જે સાક્ષાત્કાર પહેલા ઘણી બધી તપસ્યાઓ કરવી પડે. અહીંયા તમે જુઓ આ જે સંત મહાત્મા છે એની મોટી મોટી જટાઓ, એનું શરીર પણ કહેવાય ને ગળી ગયું છે, તો આવી ઘોર તપસ્યા એ કળિયુગની અંદર એ શક્ય નથી, ખૂબ કપરું છે, ખૂબ કપરું છે. પ્રભુપાદ લખે છે કે આવું વિચારવું જ નહીં કળિયુગની અંદર. અને ભગવાન પોતે અહીંયા કહે છે ને, ક્લેશો અધિકતર તેસામ અવ્યક્તામ આસક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભીર વાપ્યતે, કે જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય ને એમના માટે પ્રગતિ કરવું અત્યંત કષ્ટપ્રદ છે. જો ભગવાન એમ કે છે કે ઠીક છે એ રસ્તે પરોક્ષ રસ્તો છે અને હું પ્રાપ્ત તો થઈશ, પેલા તમે બ્રહ્મ, પછી તમે પરમાત્મા, અને એમ કરતા કરતા ભગવાન. આ રસ્તો તો છે, પણ ભગવાન કે એ છે ને ભાઈ બહુ કષ્ટપ્રદ રસ્તો છે, બહુ એમાં કહેવાય કે દુઃખ છે, બહુ કષ્ટપ્રદ. શું કામ, તો હમણાં આપણે જોયું કે ભાઈ જો એ બધા છે ને સંસારથી વિરક્તિ લઈ લઈએ. સંસારથી વિરક્તિ લેવી હોય તો પેલા હાયર ટેસ્ટ જોઈએ, સંસાર કરતા તમને હાયર ટેસ્ટ મળે તો તમે સંસાર છોડી શકો ને, પણ બ્રહ્મની અંદર ટેસ્ટ નથી, એમાં રસ નથી. પણ જો ભક્તિમય સેવામાં જોડાઈ જાય તો ભગવાનનું નામ, ભગવાનનું રૂપ, ભગવાનનું ગુણ, ભગવાનની લીલાઓ છે એ હાયર ટેસ્ટ છે. સંસારના સુખો કહેવાય ને એની સામે ફીકા પડી જાય છે. બરાબર, એટલે ભગવાન સાથે એ જોડાયેલા છે. પણ આ લોકો તો માનતા નથી. બરાબર, એ લોકો તો નિરાકારમાં માને છે, એ તો ભગવાનના રૂપ ગુણ લીલામાં માનતા નથી. એટલે શું કરે, ઇન્દ્રિયોથી સંઘર્ષ કરે, કારણ કે ઇન્દ્રિયોને લગાડવાની ક્યાં, બ્રહ્મમાં તો ઇન્દ્રિય લાગતી નથી, ઇન્દ્રિયને લગાડવાની ક્યાં, એટલે ઇન્દ્રિયોથી સંઘર્ષ કરે. શું કરે, બધું ભેગું કરી દે. બરાબર, ખારું મીઠું તીખું, પછી એમાં પાણી નાખે, બધું મિક્સ કરીને ખાય. ઘણા બધા સંપ્રદાયોમાં તમે જોવો છો ને એ ઇન્દ્રિયોથી સંઘર્ષ છે, કારણ કે ઇન્દ્રિયો ભગવાનમાં નથી લગાડી શકતા, એટલે ઇન્દ્રિયોથી સંઘર્ષ કરવો પડે છે, બધું મિક્સ કરી દે. એક સંપ્રદાયમાં આવું છે, હું નામ લઈ લઉં, તમને ખ્યાલ છે, એ બધું ચોડી નાખે અને એકદમ ટેસ્ટલેસ હોય ને એવું એ લોકો ખાતા હોય છે. બરાબર, કારણ કે જે ભગવાન છે એને તેને નિરાકાર માની લીધા છે, અથવા જે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે એને તો માનવું જ નથી, બીજાને માનવું છે, એટલે ઇન્દ્રિયનો લગાડવાની ક્યાં, એટલે એ સંઘર્ષ કરતા હોય છે. બરાબર, પણ ભક્ત માટે ખૂબ સરળ છે. કૃષ્ણનું રૂપ છે, ગુણ છે, લીલા છે, આરામથી એમાં જોડાઈ જાય છે. બરાબર, એટલે નિરાકારવાદીઓ છે એ કહેવાય એનું એક વખત પતન થાય સમાજ કલ્યાણમાં આવે, અને એ લોકોને વંતાસી કહેવાય. વંતાસી એટલે આપણે ઉલટી કરેલું આપણે ગળી જાય ને પાછું, એને કહેવાય વંતાસી. સંસાર છોડી દીધો, ઊંચો રસ મળ્યો નહીં,
અને બ્રહ્મની ઉપાસના કરી પણ બ્રહ્મ પ્રાપ્તિ ના થઈ, સંસાર પણ ભોગી ના શકે ને પાછા આવ્યા. ભક્તનું પણ પતન થાય. એવું નથી કે ભાઈ ભક્તિમાં ગયા એટલે પતન જ ના થાય, ભક્તનું પણ પતન થાય, પણ ઈઝી છે. ભક્તનું પતન થાય ને તો એ જો કૃષ્ણ ભાવના મૃતમાંથી પતન થયેલા હોય ને એની સાથે પણ તમે બ્રહ્મની વાત કરો ને તો એ માને જ નહીં. એને ભગવાને પૂર્ણ પુરુષોત્તમ તો એ સ્વીકારી જ લે છે. પછી ભલે ભક્તિમાંથી પતન થઈ જાય, 16 માળા બંધ થઈ જાય બધું, પણ એની સાથે તમે ડિબેટમાં ઉતરો ને બરાબર તો એ તમને હરાવી જ દે અને ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ જ સિદ્ધ કરે. બરાબર છે. એટલે ભક્તનું પતન થાય તો પણ એ ભગવાન સાથે જ કનેક્ટ રહે. બરાબર. અને પાછું એ રિઝ્યુમ કરી શકે, ઇઝીલી રિઝ્યુમ કરી શકે, પાછું એ જોડાઈ શકે. બરાબર. કારણ કે હાયર ટેસ્ટ મળેલો છે ને. પણ ભગવાન કહે છે કે દેહધારીઓ માટે એ ક્ષેત્રમાં ભક્તિ સાધવી દુષ્કર છે. લેવલ 1 માં હું સમજાવું છું કે ભાઈ વૃંદાવન જવું છે, બે રસ્તા છે આપણી પાસે. એક ખાડા ખબડા વાળો રસ્તો છે અને એક આપણી પાસે 6 લેન છે. તો આપણે 6 લેન શું કામ આપણે ચૂઝ ના કરીએ? ભક્તિમય સેવા શું કામ ચૂઝ ના કરીએ? શું કામ ખાડા ખબડા વાળા રસ્તે જવું છે? વાય? બરાબર. કારણ કે આપણે બધા દેહધારીઓ છે. દેહધારી માટે કચરત છે. જો આપણે બધા દેહધારી છે, આપણે કોઈ પૂછે કે ભાઈ તમને ખાવાનું ગમે? આપણે શું કહીએ? હા ભાઈ, હો ભાઈ, અમને ટેસ્ટી વસ્તુ ખાવાની ગમે. બરાબર. તો કે શું ભાઈ પ્રસાદ લેશો? તો કે હા ભાઈ અમે પ્રસાદ લઈશું. બરાબર. તમને મ્યુઝિક ગમે ભાઈ? કીર્તન સાંભળવું ગમે? મ્યુઝિક ગમે? કરતાલ વાગતી હોય, મૃદંગ વાગતા હોય, ગમે? તમને મજા આવે? હા અમને ગમે હો ભાઈ. તો ચાલો કીર્તન સાંભળો. તમને કઈ પીવું ગમે? ટેસ્ટી હોય એવું બરાબર પીણું ગમે? તમે આવો, ભગવાનનો અભિષેક થાય ને પછી એ તમે લો. બરાબર. કેટલા બધા ફ્રૂટના રસ હોય એની અંદર, પંચામૃત હોય ને તમે ટેસ્ટ કરો, તમને અમૃત લાગે. મેં તો બહુ બધી વાર ટેસ્ટ કરેલું છે અભિષેક. બરાબર. તો આપણે આવું પીવું ગમે કારણ કે આપણે દેહધારી જીવ છીએ. બરાબર. આપણે સુંદર જોવું ગમે. કોઈ આપણે પૂછે કે ભાઈ તમને સુંદર સુંદર જોવું ગમે? આપણે એમ કહે ને કે હા હો ભાઈ સુંદર જોવું ગમે. બરાબર. આંખ છે, જોવું તો ગમે ને, કે આંખને થોડી ફોડી નખાય છે. બરાબર. તો કે આવો મંદિરે, તમને રાધા કૃષ્ણના દર્શન કરાવે. કેટલા સુંદર વિગ્રહ છે. એટલે દેહધારીઓ માટે અઘરું છે. આપણા માટે આ જ ઈઝી છે. આપણે પ્રસાદ ગ્રહણ કરીએ, કીર્તન કરીએ, શરણામૃત લઈએ. બરાબર. તમે વારાણસી જાઓ, બદ્રીનાથ જાઓ, કાશી જાઓ તો ત્યાં લોકો ઘનઘોર તપસ્યા કરતા હોય છે. ઘનઘોર જે પ્રેક્ટિકલ છે જ નહીં. ભગવાન પોતે ભગવદ્ ગીતામાં કહે છે, છતાં એ લોકો કરતા હોય છે. એમાં કોઈ આદાન પ્રદાન નથી. એટલે અલ્ટિમેટલી સમાજ કલ્યાણમાં ઉતરી આવે છેલ્લે. અને પછી એ આજકાલ તો જે લોકો આપણે એની પાસે જે તપસ્યાની અપેક્ષા કરતા હોય ને સંતો પાસે, એ તપસ્યા તો એની હોતી પણ નથી. એ લોકો તો બધા ફોર્ચ્યુનરમાં ફરતા હોય છે. બરાબર. મોટી બધી ગાડી હોય, આજુબાજુમાં બે તો બોડીગાર્ડ હોય પાછળ. બરાબર. મોટા મોટા અખાડા હોય, મોટા મોટા આશ્રમો હોય. જેની પાસે જેવી તપસ્યાની આપણે એની પાસે અપેક્ષા રાખીએ એ તપસ્યા કરી પણ નથી શકતા. શક્ય જ નથી. એટલે ભક્તિ છે એ સરળ પણ છે અને જે ટોપ મોસ્ટ જે ગોલ છે એ આપણે ભક્તિ માર્ગે પ્રાપ્ત થઈ શકે. ત્યારે ઓલામાં તો પતન થવાના ચાન્સીસ છે. બરાબર. એટલે ગુણાતીતવાદીઓના બે જૂથો છે. બંનેનું આખરે લક્ષ્ય એક જ છે. બરાબર. બ્રહ્મની ઉપાસના કરે છે, એ બ્રહ્મ એ ભગવાનનું તેજ છે. ભક્તિ યોગીઓ જે વ્યક્તિઓ સંપૂર્ણ કૃષ્ણ ચેતનામાં છે અને ભગવાનની ભક્તિમય સેવામાં લાગેલા છે. અને બીજા છે જ્ઞાન યોગીઓ, સર્વોચ્ચ ભગવાનની અકલ્પનીય, અપરગત, અવ્યક્તિગત લાક્ષણિકતાના માર્ગને અનુસરે છે. ભગવાનને હમણાં આગળ કીધું ને કે એ અકલ્પનીય છે, સર્વવ્યાપી છે. તો આ બરાબર એ જે વર્ગ છે બરાબર એમાં લાગેલો છે. અને આપણે બધા આમાં લાગેલા છે, ભગવાનની સાકાર. બરાબર. તો અહીંયા અવ્યક્તવાદી અને વ્યક્તિગતવાદીના મોટો બધો તફાવત આપેલો છે. બરાબર. નિરાકારનું ધ્યાન કરવું તો એ મુશ્કેલ છે. આપણે આમ તો આ બધી ડિસ્કશન કરી દીધી છે. બરાબર. એટલે આ ડિસ્કશનમાં હું બહુ ડીપ નથી જતો. આ બધા એ જ પોઈન્ટ છે જે મેં તમને હમણાં સમજાવ્યા. બરાબર. સાક્ષાત્કારની દ્રષ્ટિએ બ્રહ્મ અને ભગવાનમાં પણ તફાવત છે. બરાબર. આ આપણે ખ્યાલ છે કે બ્રહ્મ છે એ નિર્ગુણ છે, ગુણો વિના છે. બરાબર. ને ભગવાન છે સગુણ છે, એનું સ્વરૂપ છે. અકલ્પનીય શક્તિઓ ભગવાન ધરાવે છે. ઉર્જા પરમાત્મા તરીકે બધું જ ભગવાનની અંદરથી જ આવે છે. બરાબર. 6 સમૃદ્ધિઓના સંપૂર્ણ માલિક છે. આ બધું આપણને ખબર છે. ઓકે. આગળ વધીએ. હવે આ સુંદર મજાનો ફોટો છે. ભગવાન શું કહે છે? ये तु सर्वाणी कर्माणी मयि संन्यस्य मत पर, કે મત પર, મારા માટે બધા કર્મ. તો જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અનન્યનેવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે, અનન્યનેવ અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાનું મનને મારામાં સ્થિર કરે છે અને મારું ધ્યાન કરે છે. તો ભગવાન કે હું શું કરું છું?
તો કે તેસામ અહમ સમૃદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. તેમના માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી જે આ સાગર છે એમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. ભગવાન કે હું પોતે મૃત્યુ સંસાર સાગરાત નથી, હું તમને બહાર કાઢીશ. આપણે ચિંતા જ કરવાની જરૂર નથી. ઘણા બધાને એમ થાય કે ભાઈ અંતકાલે ચ માવેવ, પ્રભુ તમે કહો છો કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત કલેવરમ, આટલી બધી ભક્તિ કરીશું તો એ થઈ જશે ને છેલ્લે અંતકાલે ચ મામેવ, ભગવાન કૃષ્ણ યાદ આવી જશે ને. તો પ્રભુપાદ કે છે કે એ તમારી ચિંતાનો વિષય જ નથી કે કૃષ્ણ તમારા સ્મરણમાં આવશે કે નહીં. બરાબર, એ કૃષ્ણની ચિંતાનો વિષય છે કે તમે સ્મરણ કરી શકશો કે નહીં. એ કૃષ્ણ તમને સ્મરણ કરાવશે અને ભગવાન તમને યાદ કરશે. તમારા અંતકાલ, આપણા અંતકાલે ભગવાન પોતે યાદ કરે છે મારો ભક્ત આવી રહ્યો છે મારી પાસે. એ આપણી ચિંતાનો વિષય નથી. પ્રભુપાદ બહુ ક્લિયર લીખે છે આપણે ચિંતા નથી કરવાની, ભગવાન ચિંતા કરશે આપણે. કારણ કે ભગવાન છે એ ભગવદ ગીતામાં ઘણી બધી જગ્યાએ ગેરંટીથી કહે છે, ગેરંટી આપે છે. આમ કરશો મારા ધામમાં આવશો, આમ કરશો મારા ધામમાં આવશો. તો આપણે એટલું જ કરવાનું છે, આપણે આગળની ચિંતા કરવાની નથી. તો ભગવાન કહે છે કે સર્વ કાર્ય, બધા કાર્યો, જો શું કર્મ કરે છે એનાથી વાંધો નથી. ભગવાન એમ નથી કહેતા કે આ જ કાર્ય. તમે ગમે તે કામ કરતા હોય, તમે તમારો વ્યવસાય કરતા હોય, બિઝનેસ કરતા હોય, માતાજીઓ ગૃહિણી છે તો એનું પોતાનું કામ કરતા હોય, ગમે તે કામ કરતા હોય, પણ એ સાથે પોરોવાયેલા રહી અને હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરતા થઈએ તો ભગવાનમાં આપણું મન છે સ્થિર થઈ જાય. મન આપણું સ્થિર થઈ જાય, એકાગ્રચિત્ત આપણા જપ, ધીમે ધીમે આપણા જપનું શુદ્ધિકરણ થાય તો ભગવાન કહે છે કે તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. કોણ? ભગવાન પોતે. ભગવાનના ઘણા બધા અધિકારીઓ છે, મોટા મોટા દેવી દેવતાઓ છે, એને મોકલી શકે ને કૃષ્ણ કે ભાઈ જાવ ને મારો ભક્ત આવવાની તૈયારી કરે છે, હું બિઝી છું. નહીં, ભગવાન કે હું પોતે આવું છું. બાજુનો ફોટો જો, ભગવાન ગરુડ મહારાજ ઉપર બેઠા બેઠા પોતે નીચા નમીને એમ કે છે કે ભાઈ આવી જા ચલ. ભગવાન કેટલા દયાળુ છે. આ જે ભક્તિ યોગની અંદર ભગવાનની દયા આપણને ખૂબ જોવા મળે, આપણા ઉપર ભગવાનની કૃપા છે ખૂબ જોવા મળે આ ચેપ્ટરની અંદર. એટલે જ આનું નામ છે ભક્તિ યોગ. બરાબર, તો એક જ ઓપ્શન છે, ખાલી ભક્તિ યોગ. બરાબર, ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે 3 વસ્તુ કરવાની છે. બરાબર, પહેલી વસ્તુ છે શ્રવણ, સાંભળવાનું. કાંઈ ના થાય તમે સાંભળી શકો ને, લેક્ચર એટેન્ડ કરવો, ભાગવતમ, બરાબર, બીજા કોઈ પણ લેક્ચર સાંભળો, મતલબ ભગવાન કૃષ્ણને લગતા. તો પેલું શ્રવણ. બીજું છે કીર્તન, તમે ભગવાનનું કીર્તન કરી શકો ને, કીર્તન અને જપ એ બંને એકમાં આવી ગયું. એટલે બીજું કીર્તન. અને ત્રીજી વસ્તુ છે પ્રસાદ. બસ આ 3 વસ્તુ કરવાનું છે. શ્રવણ કરો, કીર્તન કરો ને પ્રસાદ કરો. બાકી બધું ભગવાન ઉપર છોડી દો, બાકી એ બધું હેન્ડલ કરશે. કારણ કે ભગવાન છે પ્રોમિસ આપી રહ્યા છે આપણને તત્કાળ. જો યોગી હોય, અષ્ટાંગ યોગી હોય, જ્ઞાન યોગી હોય ને, એ કદાચ ખૂબ તપ કરીને એ આત્માને ગમે તે લોક સુધી લઈ જઈ શકે, મહર્ષિઓના લોકમાં જાય, સ્વર્ગ લોકમાં જાય, આ બધું એ કરી શકે છે. બટ અહીંયા ભગવાન છે ને એ આપણને ગેરંટી આપે છે કે તમે મારા જ ધામમાં આવશો, બીજે ક્યાંય તમે આડાઅવળા રસ્તે નહીં ચડો, હું તમને ડાયરેક્ટ લઈ જઈશ હાથ પકડીને. સેમ વે પ્રભુપાદ છે ભાવાર્થમાં લખે છે, વરાહ પુરાણનો રેફરન્સ લખે છે કે ભાઈ વૈકુંઠ લોકમાં આત્માને આપણે લઈ જવી હોય ને તો ભક્તે અષ્ટાંગ યોગની સાધના કરવાની જરૂર નથી. જેમ બાળકની સંભાળ છે એ મા બાપ રાખે છે ને, ક્યાંય પણ જવું હોય તો આપણે તરત બાળકને તેડી લઈએ, ચાલ ફરવા જવું છે તો આપણે તેડી લઈએ, નાનું બાળક હોય. બરાબર, બાળક કઈ ઉપાસના કરતો નથી. બરાબર, બાળક ખાલી આપણને પ્રેમ કરે છે. કાંઈ પણ નાનું બાળક હોય, કાંઈ પણ તકલીફ થાય તો કેવું રડે મા માટે, અને મા તરત દોડીને જાય. બરાબર, અને માને ખબર પણ પડી જાય કે બાળક શું કામ રડે છે. બરાબર, તો જ્યારે આવું આપણને રડવું આવે આપણી મા પ્રત્યે, કૃષ્ણ પ્રત્યે આવું જ્યારે રડવું આવે તો ભગવાન દોડીને આવે. આવું રડવું આવવું જોઈએ, આવો પ્રેમ આપણને આવવો જોઈએ. નાનું બાળક ને એનું મા પ્રત્યેનો જે પ્રેમ છે એવો પ્રેમ આપણને કૃષ્ણ પ્રત્યે થવો જોઈએ. બરાબર, દરિયામાં પડેલો માણસ હોય, ગમે એટલો કુશળ તરવૈયો હોય, વર્લ્ડનો નંબર 1 ચેમ્પિયન હોય, પણ એ દરિયામાંથી જાતે ના નીકળી શકે. આપણે લેવલ 1 માં ચર્ચા કરીએ છીએ, એના માટે કંઈક બોટ આવે તો જ એ સમુદ્રને પાર કરી શકે. શક્ય જ નથી. તમે ગમે એટલી તપસ્યા કરી લો, ગમે એટલા યોગી થઈ જાઓ, પણ જ્યાં સુધી એની કૃપા ના થાય ને ત્યાં સુધી તમે આ સંસાર સાગરાત જે છે ને, મૃત્યુ સંસાર સાગરાત, એ શક્ય જ નથી. એમાંથી આપણે બહાર ના નીકળી શકીએ. બરાબર, તો હવે ભગવાન છે એ આપણને ઘણા બધા ઓપ્શન આપે છે. આપણા પિતાજી છે ને ખૂબ દયાળુ છે કૃષ્ણજી. એટલે આપણને હવે અહીંથી 8મા થી લઈને 12મા શ્લોક સુધી
આપણને ઘણા બધા ઓપ્શન આપે છે કે તું આમ કરીશ ને તો આમ આવે. હવે એમાં સૌથી ઊંચો જે ઓપ્શન છે, જે સૌથી બેસ્ટ ઓપ્શન છે, જે ભગવાનને ગમે છે, એ ઓપ્શન પહેલો છે, જેને કહેવાય અનન્ય ભક્તિ. બરાબર. અથવા બીજું નામ છે એનું રાગાનુગા ભક્તિ. રાગાનુગા ભક્તિ પણ કહેવાય, અનન્ય ભક્તિ અથવા રાગાનુગા ભક્તિ. બરાબર. તો અનન્ય ભક્તિ કેવી હોય? તો ભગવાન કહે છે મયેવ મન આધસ્ત્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસ્યસી મયેવ અત ઉર્ધ્વમ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કરી દે. તો ભગવાન ભગવદ ગીતામાં ક્લિયર કહે છે કૃષ્ણ કે મારામાં. ભગવાન એવું નથી કહેતા કે તારું મન નિરાકારમાં સ્થિત કરી દે, તારું મન બ્રહ્મમાં સ્થિત કરી દે, તારું મન જ્યોતિમાં સ્થિત કરી દે, તારું મન બીજા દેવી દેવતાઓમાં સ્થિત કરી દે. નથી કહેતા ને. ભગવાન એકદમ ક્લિયર કટ સમજાવી રહ્યા છે કે તારું જે ચિત્ત છે ને એને તું મારામાં સ્થિત કરી દે. મારામાં તારી બુદ્ધિ, સમગ્ર બુદ્ધિને પોરવી દે. સમગ્ર બુદ્ધિ ક્યાં પોરવવાની છે? ભગવાન. કઈ રીતના બુદ્ધિને પોરવી શકીએ? ભગવદ ગીતા વાંચીએ, ભગવદ ગીતા ઉપર આપણે ચિંતન કરીએ, ભાગવતમ વાંચીએ, સમજવાની કોશિશ કરીએ તો આપણે ભગવાનમાં આપણી બુદ્ધિ લગાડીએ. તો બુદ્ધિના બે પ્રકાર હોય. એક તો છે ભૌતિક બુદ્ધિ. ભૌતિક બુદ્ધિ કેવી હોય? બરાબર, કે જે બુદ્ધિને મન કંટ્રોલ કરે. તમે ઓલા આપણે લેવલ 1 માં આપણે ઓલો રથને યાદ કરો. આગળ 5 ઘોડા છે, બરાબર, એની લગામ છે, પછી એક સારથી બેઠો છે અને પાછળ એક રથી બેઠો છે. સમજાવી શકશે કોઈ મને એ રથવાળી ઘટના, રથવાળું ઉદાહરણ? હરે કૃષ્ણ. હેન્ડ રેસ કરો. ચલો. હરે કૃષ્ણ. યસ. ઓપ્પો હેન્ડ રેસ થયો તો ઓપ્પો માંથી. જિગ્નેશ દરબારજી, વેલકમ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો, એ શું હતું રથવાળું? આગળના 5 જે ઘોડા છે આપણી સેન્સ છે, એટલે ઇન્દ્રિયો. બરાબર. અને પાછળ જે લગામ છે એ આપણી બુદ્ધિ, મન છે. મન. અને જે સારથી છે બુદ્ધિ છે. પાછળ છે આપણી આત્મા છે. આત્મા છે. તો જ્યારે મન કંટ્રોલ કરે બુદ્ધિને તો એ કહેવાય ભૌતિક બુદ્ધિ. બરાબર. 5 ઘોડા, ઇન્દ્રિયો, લગામ છે, એ મન છે, સારથી છે, બુદ્ધિ છે અને આત્મા પાછળ બેઠો છે. પણ જો આનું ઊંધું થઈ જાય, કે બુદ્ધિ છે એ મનને કંટ્રોલ કરવા માંડે, બરાબર, ક્યારે થાય? તો કે બુદ્ધિને ફ્યુલ મળે, બુદ્ધિને એનો ખોરાક મળે. કયો ખોરાક મળે? કૃષ્ણ કથા, હરિકથા, હરિ નામનો, બરાબર, બુદ્ધિ મળે આપણને. ભગવદ ગીતા વાંચીએ અને આપણને બુદ્ધિ મળે તો એ બુદ્ધિ મનને કંટ્રોલ કરશે. આ બુદ્ધિ છે એને કહેવાય આધ્યાત્મિક બુદ્ધિ. અને આવી જયારે બુદ્ધિ થાય, આધ્યાત્મિક બુદ્ધિ, તો એ સમગ્ર બુદ્ધિ તમે ભગવાનમાં પોરવી શકો. ભૌતિક બુદ્ધિ ના પોરવી શકાય, કારણ કે ભૌતિક બુદ્ધિને મન કંટ્રોલ કરે છે. બરાબર. મનને ઇન્દ્રિય કંટ્રોલ કરે. ત્યાં આખો ઊંધો પ્રવાહ ચાલે છે. પણ અહીંયા આખું ઊંધું છે. બુદ્ધિ મનને કંટ્રોલ કરે, મન છે ઇન્દ્રિયોને કંટ્રોલ કરે. તો આ બુદ્ધિ છે આધ્યાત્મિક છે, એ તમે કૃષ્ણમાં પોરવી શકો. બરાબર. જો જે અનન્ય ભક્તિમાં હોય ને, બરાબર, બુદ્ધિ પોરવી દે તો ભગવાન કહે છે શું થાય? તો કે સદા મારામાં નિવાસ કરીશ. ભગવાન કહે છે એમાં કોઈ શંકા નથી. હું તને પ્રોમિસ આપું છું, હું તને ગેરંટી આપું છું, કોઈ ડાઉટ નથી. તું મારી અનન્ય ભક્તિ કરીશ ને, તું મારી સાથે નિવાસ કરીશ, મારામાં નિવાસ કરીશ. જો કે છે ને, મારામાં નિવાસ કરીશ. એટલે આ જે કઈ છે એ બધું ભગવાનનું જ છે. ભૌતિક જગત કયો કે આધ્યાત્મિક જગત કયો, તમે એની અંદર છો, મતલબ તમે કૃષ્ણમાં જ છો. આધ્યાત્મિક જગત છે ભગવાનનો જ એક વિસ્તાર, એને જ કરેલો છે. મહાવિષ્ણુમાંથી આખું ભૌતિક જગત આવે છે. અને આધ્યાત્મિક જગત ગોલોક વૃંદાવન ધામ, એ પણ ભગવાન પોતાનો જ વિસ્તાર કરે છે. મતલબ મારામાં નિવાસ કરીશ, ગોલોક વૃંદાવન ધામમાં તો નિવાસ કરીશ. એટલે જે લોકો અનન્ય ભક્તિમાં હોય ને, એ ભગવાન સાથે એનું મન, એનું ચિત્ત જોડાયેલું હોય. સવારે ઉઠવાનું હોય તો એલાર્મની જરૂર ના પડે. બરાબર ને? 3:30 થાય એ ઉઠી જ જાય, ઓટોમેટિકલી ઉઠી જાય. એમાં જો કઈ ફેસ્ટિવલ કે એવું હોય ને તો ભક્તોને ઊંઘ ના આવે. રાત્રે 2 વાગે ઉઠી જાય, 1 વાગે ઉઠી જાય. બરાબર, લેટ તો નહીં થાય ને એમ વિચારે. સવારે ભગવાનની આરતી કરવાની છે, મોડું તો નહીં થઈ જાય ને, એમ કરીને રાત્રે 2 વાર તો ઉઠી જાય. તો તમે વિચાર કરો કે નિંદરમાં પણ ભક્તિ કરી રહ્યો છે. મતલબ દિવસમાં તો કરે છે, આખો દિવસ કૃષ્ણનું નામ લે છે, પણ તમે વિચાર કરો કે રાત્રે જયારે ઊંઘ ઉડી જાય કે મારે કૃષ્ણની સેવા કરવાની છે, મોડું તો નહીં થાય. મતલબ જયારે એ જાગૃત નથી ને ત્યારે પણ ભગવાનને યાદ કરે છે. આવી જયારે આપણી ભક્તિ થાય ને તો સમજવું કે નહીં, આપણે ધીમે ધીમે યોગ્ય પથ ઉપર
જઈ રહ્યા છીએ. એને ભગવાનના નામમાં રસ પડે. જો આપણે બધાએ માળા કરી હોય ને તો આપણી બધાની માળા પરાયણે થાય. બરાબર, એ 16 માળા જલ્દી પતી જાય તો સારું, પછી કંઈક બીજું કંઈક કામ કરીએ. એમાં છેલ્લી માળા હોય તો આપણે એમ થાય કે હાઈસ હવે છેલ્લી માળા રહી, ઓ ભાઈ હવે છેલ્લા મણકા ચાલે છે. પછી એમ કહેવાય કે બીડી બેગ ને આમ લઈને બાજુની ખેતી ઉપર આપણે આમ ટીંગાડી દઈએ કે હવે હું ભાઈ કાલે મળીશ તને, હો આજનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. બરાબર, એટલે આપણી માળા આ રીતના થતી હોય છે. આપણે બધા વૈદિક ભક્તિ કરીએ છીએ, હમણાં આગળ આવશે. પણ જે લોકો અનન્ય ભક્તિ કરે છે એને ભગવાનના નામમાં રસ પડે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. એને રસ પડે. જ્યારે આપણે તો પૂરી કરવાની ગણતરી કરીએ છીએ કે પૂરી જલ્દી 16 માળા કે છે પ્રભુજી, માન રાખી દઈએ, ચલો કરી દઈએ, કદાચ કઈક ચમત્કાર થઈ જાય તો. આપણે એ રીતના કરીએ છીએ. ત્યારે એ લોકોને ભગવાન સાથે કનેક્ટેડ હોય, એના નામમાં રસ છે. બરાબર, તો આ છે અનન્ય ભક્તિ. ઓકે, તો કૃષ્ણ નો વિશેષ વિચાર કરીને ભક્તિ સેવા કરે, સતત એના વિચારમાં. આપણે કોઈ પ્રિય વ્યક્તિ હોય, આપણે કોઈને પ્રેમ કરતા હોય, બરાબર, તો આપણે ગમે ત્યાં જાય ને તો આપણે એનો વિચાર આવે કે શું કરતી હશે, જમી લીધું હશે કે નહીં, શું કરતો હશે, જમી લીધું હશે, તબિયત તો એની સારી હશે ને, આજ બધું બરાબર હશે ને. આપણે સતત એના બીજું કામ કરતા હોય તો વિચાર એના હોય, એને પ્રેમ કહેવાય. તો આવો પ્રેમ કૃષ્ણ સાથે થવો જોઈએ. મારા પર મનને સ્થિર કરો, બુદ્ધિમત્તાને મારા પ્રત્યે વ્યસ્ત કરો, તો શું થાય? તો કે હંમેશા નિઃસંગપણે મારામાં રહેશો. ભગવાન કે છે. ઘણા બધા એમ કે ભગવાન તમે એમ કહો છો ભાઈ મનને સ્થિર કરો, બુદ્ધિને લગાવો, ભાઈ આ બધું તો મારા માટે બહુ અઘરું છે. મન લગાડવા માટે ઘણું બધું છે, બુદ્ધિ લગાડવા માટે મારી પાસે ઘણું બધું છે, કઈક ડિસ્કાઉન્ટ આપો. ભગવાન કે કઈ વાંધો નહીં, ચાલ તું મનને નથી લગાડી શકતો, ચિત્તને નથી લગાડી શકતો, બુદ્ધિને નથી લગાડી શકતો, તો તું ઇન્દ્રિયોને લગાડી શકીશ ને. બરાબર, તું એક કામ કર, તું તારા ગુરુના શરણે જા અને ગુરુ તને છે ને નિયમો આપશે. ભગવાન કે છે કે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ના શકે ને, આગળ જોયું અનન્ય ભક્તિ એ નથી થતી ને, તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરને. એ રીતે તું મને પામવાની ઈચ્છાને વિકસિત કરી શકીશ. મતલબ આ સ્ટેજમાંથી આપણે અનન્ય ભક્તિમાં જઈશું, ધીમે ધીમે ઈચ્છાને આપણે વિકસિત કરી શકીએ. ભગવાન કે ઇટ્સ ઓકે, ચાલ ઇન્દ્રિયોને લગાડ, વિધિ વિધાનોને તું ફોલો કર. વિધિ વિધાનો ક્યાંથી મળે? ગુરુ પાસે જઈએ, એટલે પ્રભુપાદના શરણે જઈએ તો પ્રભુપાદ આપને શીખડાવે, આપણને સમજાવે કે આ નિયમો છે. બરાબર, અને એનાથી શું થાય? 4 નિયમો છે. શું થાય એનાથી? તો એનાથી આપણી ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ થાય, આપણી ચેતનાનું શુદ્ધિકરણ થાય, અને એમ કરતા કરતા આપણે વિશુદ્ધ પ્રેમની અંદર આપણે ઉન્નત થઈ શકીએ. બરાબર, પ્રભુપાદ સમજાવે છે કે બ્રાહ્મ મુહૂર્તમાં વહેલું ઉઠવું જોઈએ, સ્નાન કરવું જોઈએ, મંદિરે જવું જોઈએ, જપ કરવા જોઈએ, ભગવાનને ફૂલ ચડાવવા જોઈએ, ભગવાન માટે ફૂલ વીણવા જવું જોઈએ, માળા. જો આપણા બધા મંદિરમાં તમે જશો ને તો ભગવાનને જે માળા પહેરાવવામાં આવે ને હારની, એ ભક્તો જાતે બનાવે, જાતે. બરાબર, ફૂલ મંગાવી લે. નાનું એવું મંદિર હોય ને તો માળા જાતે બને. હવે એ જે માળા છે એ રેડીમેડ ના મંગાવી શકે, ટેમ્પલ આપી જાય ને. બરાબર, બધા ફૂલ વાળા રેડીમેડ માળા તમે જે મુજબનો ઓર્ડર આપો એવી બનાવીને તમને આપી જાય. પણ એવું નથી કરતા. શું કામ? બધું જ તમે રેડીમેડ લઈ લેશો તો તમે ભગવાન સાથે કનેક્ટ કઈ રીતના થશો? તમે માળા બનાવો એનાથી તમે ભગવાન સાથે કનેક્ટ થાવ. બરાબર, રસોઈ બનાવો, ભોગ બનાવો, તમે ભગવાન સાથે કનેક્ટ થાવ. બરાબર, બધા મંદિરમાં ભક્તો જ રસોઈ બનાવે, એ રાખી શકે ને, બેસ્ટ કુક રાખી શકે, જે ભક્ત ના હોય એવાને પણ રાખી શકે, પણ નથી રાખતા ક્યાંય. બધી સેવાઓ ભક્તો જાતે કરતા હોય છે, બધી સેવાઓ, એનાથી કનેક્ટ થઈ શકે. બરાબર, જો કૃષ્ણ ભાવના મૂર્તમાં છે ને રસ બહુ છે. બરાબર, કરવા માટે બહુ બધું છે, ઇન્દ્રિયોને લગાડવા માટે બહુ બધું છે કૃષ્ણ ભાવના મૂર્તમાં. અહીંયા કઈ નિરસ છે જ નહીં, બહુ બધો રસ છે. તો આ જે આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છે એ સાધના ભક્તિ કહેવાય. બરાબર, અથવા એને વૈધી સાધના ભક્તિ કહેવાય, અથવા એને વૈધી ભક્તિ કહેવાય, જે અનન્ય ભક્તિથી થોડો નીચેનો ભાવ છે. બરાબર, બીજો એનો પ્રકાર છે. બરાબર, તો 8મા શ્લોકમાં ભગવાને કીધું કે ભાઈ ભક્તિ સેવા મારી કર. તો ઠીક છે, ભગવાન કે કોઈ ભક્તિ સેવા નથી કરી શકતું, તો એક કામ કરને કે ભાઈ તું નિયમનકારી જે સિદ્ધાંતો છે એનું તું પાલન કર. બરાબર, હવે ઘણા બધા એવા હોય કૃષ્ણ પ્રત્યે લગાવ નથી, વિકાસ નથી થતો, મન નથી લાગતું, તો શું કરવાનું? તો કે શુદ્ધ પ્રેમનો તે તબક્કો કેવી રીતના પ્રાપ્ત કરવો જોઈએ? તો ઇન્દ્રિયો, વર્તમાન જે કઈ ઇન્દ્રિયો છે એની સાથે ભક્તિ સેવા કરવાની, ભગવાનના દર્શન કરવાના, પ્રસાદ,
મંદિરની સેવા કરવાની, સાફ સફાઈ કરવાની, બરાબર, મોઢેથી ભગવાનનું કીર્તન બોલવાનું, કાનથી ભગવાનનું કીર્તન સાંભળવાનું, બધી ઇન્દ્રિયો આપણે ઠાકોરજીમાં લગાડીએ, બરાબર. ભક્તિ સેવાના નિયમોનું પાલન કેવી રીતના કરવાનું, તો કે ગુરુના માર્ગદર્શન હેઠળ. આપણે આ જોયું, આખો ચાર્ટ હમણાં આપણે સમજી ગયા, છતાં હું અત્યારે રિપીટ સમજાવું છું. અને આ અભ્યાસ કરવાની લાયકાત શું છે ભાઈ? આ નિયમનકારી સિદ્ધાંતો ગુરુ પાસે આ સમજવાનું, આની લાયકાત શું ભાઈ? આમાં સાયન્સ કરવું પડે, કોમર્સ કરવું પડે, આર્ટ્સ કરવું પડે, શું કરવું પડે? તો આમાં કે છે કે કોઈ પણ અભ્યાસ કરી શકે છે, કોઈ પણ, ઇવન અભણ હોય, જેને વાંચતા નથી આવડતું, તો ચૈતન્ય મહાપ્રભુ કે છે કે શ્રવણ કરો ને, ખાલી તમે સાંભળી તો શકશો ને, ભલે લખતા નથી આવડતું, ખાલી સાંભળો, એનાથી પણ તમે ઉન્નત થઈ શકશો, બરાબર. અને તો શું થાય? તો ભગવાન અહીંયા સફળતાની બાંયધરી આપે છે, ભગવાન એના પ્રેમની આપને ખાતરી આપે છે. ઘણા બધા એવા હોય, ભગવાન આ અમારાથી ના થાય, આ નિયમો પાલન કરવાનું, પ્રભુપાદ કે છે 4 નિયમો 16 માળા, આ બધું બહુ અઘરું છે, અમારાથી ના થાય ભગવાન, કઈક હજી થોડુંક ડિસ્કાઉન્ટ આપો ને ભગવાન. સારું, ભગવાન કે ચલ તને હવે બોલાવો જ છે ગમે એમ કરીને, તો હવે ભગવાન કે ઠીક છે ભાઈ, તને ભક્તિ યોગમાં તો હવે તું આગળ વધી શકતો નથી, એટલે ભગવાન એક સ્ટેપ નીચે ઉતરે છે, કર્મયોગમાં જાય છે. એટલે હવે અહીંયા જે ચર્ચા આવી રહી છે, બરાબર, એ નિષ્કામ કર્મયોગની ચર્ચા આવી રહી છે. ભગવાન આપને નિષ્કામ કર્મયોગ શું કે છે? ભગવાન કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું તું પાલન નથી કરી શકતો, તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, બરાબર. કર્મ તો કરીશ ને, તારી પાસે જે કાંઈ તું વસ્તુનો એક્સપર્ટ છો, તને કોમ્પ્યુટરનું નોલેજ છે, બરાબર, તો તું મારા માટે કર્મ કર ને, પીપીટી બનાવી દે, બરાબર છે, ભગવદ્ ગીતાનો પ્રચાર કરવા માટે તું લાગી જા. સૌથી બેસ્ટ કાર્ય છે કર્મ કરવું ભગવાન માટે, નિષ્કામ કર્મ એ ભગવાનનું પ્રચાર કાર્ય છે. ભગવાનના જ્ઞાનની પબ્લિસિટી કરવી એ સૌથી શ્રેષ્ઠ કાર્ય છે, સૌથી શ્રેષ્ઠ. કારણ કે ભગવાન પોતે 18મા અધ્યાયમાં કહે છે, તમે બધા લેવલ 1 ભણી ગયા છો, તમને બધાને ખ્યાલ છે, 2 શ્લોક ભગવાન આપે છે કે મને સૌથી પ્રિય ભક્ત છે. એટલે સૌથી બેસ્ટ કાર્ય હોય તો પ્રચાર કાર્ય છે, બરાબર. એમાં આપણે જોડાઈ જઈએ. આપણે ના જોડાઈ શકીએ તો જે લોકો ઓલરેડી એમાં જોડાયેલા છે, આપણે એને મદદ કરીએ, જે ભક્તો જોડાયેલા છે, બરાબર. ગમે તે રીતના આપણે એના કોર્સ બની જઈએ, આપણે રેકોર્ડિંગની સેવા આપીએ, આપણે શ્લોક પઠનની સેવા આપીએ, આપણે પીપીટી તૈયાર કરાવીએ, આપણે ટ્રાન્સલેશનની સેવામાં લાગી જઈએ. આ બધી સેવા એવી છે કે તમે ઘરે બેઠા કરી શકો છો આરામથી, 1 પણ રૂપિયાના ખર્ચ વગર, બરાબર. પછી આગળ ભગવાન કે છે કે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, અને મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકીશ. ભાઈ આ એક પણ રસ્તો છે, મારા માટે તું કામ કરીશ એટલે શું થશે? તું મારા ભક્તોના સંપર્કમાં આવીશ, મારા ભક્તોના સંપર્કમાં આવીશ એટલે તને ખબર પડશે કે મારા ભક્તો જીવન કેવું જીવે છે. એટલે તું એનામાંથી પ્રેરણા લઈશ, અને તું એના પાસેથી શીખીશ કે ભાઈ આ 16 માળા કરે છે ને, આપણે ટ્રાય તો કરવા દે, આ કે છે કે મન શાંત રહે છે ને, એટલે ચલો એના માટે તો કરીએ, ટેન્શન તો દૂર થઈ જાય. એમ કરતા કરતા માળા કરવાનું ચાલુ કરશે, અને ધીમે ધીમે 16 માળા, 32 માળા, 64 માળા ભગવાન સાથે પ્રેમ થઈ જશે. આ પણ એક રસ્તો છે, બરાબર. એટલે કર્મ કરવાનો, ભગવાન માટે પ્રયત્ન કરવાનો, જો બરાબર, જે કઈ ફળ છે એ ભગવાનને આપી દેવાનું, નિષ્કામ કર્મ. જો કોઈ પણ વસ્તુ માટે 4 વસ્તુની જરૂર પડે, પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે, જમીન જોઈએ, ધન જોઈએ, સંગઠન જોઈએ અને શ્રમ. આ 4 વસ્તુ હોય તો કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે આગળ ચાલે. ઇવન જો ભૌતિક જગતમાં આપણે કઈ આપણે કરવું હોય, બિઝનેસ વેપાર કરવો હોય, તો આ 4 વસ્તુ જોઈએ, જમીન જોઈએ, ધન જોઈએ, સંઘ જોઈએ, સંગઠન જોઈએ અને શ્રમ જોઈએ, 4 વસ્તુ જોઈએ. તો સેમ બે, પણ ફરક છે. ભૌતિક જગતના વેપારમાં, વ્યવસાયમાં એ ઇન્દ્રિય તૃપ્તિ માટે છે, અને અહીંયા તમે જે કઈ કરો છો એ કૃષ્ણ પ્રીત્યાર્થી છે. તો લેવલ 1 માં જયારે આ સ્લાઇડ આવે છે ત્યારે હું ડોનેશનની સ્લાઇડ છે રન કરતો હોઉં છું, કારણ કે ભગવાન માટે કર્મ કરવાની વાત આવે છે તો આપણે ખબર હોવી જોઈએ. તો આપણે પણ જો કેપેબલ હોઈએ તો આપણે મંદિર બનાવવા માટે દાન કરી શકીએ, ભગવદ્ ગીતાના ડિસ્ટ્રીબ્યુશન માટે આપણે ભગવદ્ ગીતાનું દાન કરી શકીએ, અને પ્રચાર કાર્યમાં આપણે જોડાઈ શકીએ. કારણ કે કૃષ્ણજી છે ને આપણે કહે છે 8મા શ્લોકમાં કીધું કે ભક્તિ કરો, ભગવાન નથી થતી, બરાબર. ગુરુના શરણે જાઓ, નિયમન કરી સિદ્ધાંતો પાલન કરો, ભગવાન એ નથી થતું. કઈ વાંધો નહીં, મારા માટે કર્મ કરીશ, ઠીક છે, હાલો. અત્યારે ભગવાન આપણે કર્મ કહે છે, તો ભાઈ ભગવાન માટે કર્મ કેવી રીતના કરવાનું? તો કે કૃષ્ણ ભાવનામૃતની જે ચળવળ છે એમાં ભગવાન માટે આપણે પ્રચાર કરવાનો, બરાબર. અને બાકી તમે જે કઈ કરો છો, જે કઈ વ્યવસાય કરો છો, એમાં જે કઈ, બરાબર, આપણે જોયું જમીન, મૂડી, સંગઠન, શ્રમ, આની જરૂર છે, તો એના માટે તમે ડોનેશન આપી શકો છો. ઓકે. હવે અહીંયા વાત થતી હતી નિષ્કામ કર્મની, કે જે કઈ ફળ મળે એ ભગવાનને આપવાની વાત થતી હતી.
ભગવાન કે હવે આપણે એમ કે ભગવાન એવું થોડું હોય કે મારા ફળ થોડી તમને આપી દઉં, આટલું બધું કમાવું છું બધું તમને આપી દઉં, કઈ વાંધો નહીં. ભગવાન કે ચાલ તો હવે છે ને હું તને હજી એક રસ્તો આપું સકામ કર્મનો. હા, ભગવાન કહે છે પરંતુ જો તું મારી ભાવનામાં રહીને કર્મ કરવા અસમર્થ હોય, મતલબ મારા માટે તારે કામ નથી કરવું, તારે મંદિર માટે કામ નથી કરવું, તારે પ્રચાર માટે કામ નથી કરવું, અને કઈ વાંધો નહીં, તો તું તારા પોતાના સર્વ કર્મોનો ફળનો ત્યાગ કરી શકીશ. આમ કરીને આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. ભગવાન કહે છે તારે જે કરવું હોય તો તું કર, પણ તું જે કર્મ કરે છે ને એની સાથે જે ફળ જોડાયેલું છે ને એ ફળની આસક્તિને તું છોડી દે. ફળની આસક્તિને તું છોડી દઈશ ને એટલે તું તારું મન છે શાંત રહેશે. બરાબર, તું દ્વૈત ભાવથી મુક્ત રહીશ, સુખ ને દુઃખ, નફો નુકસાનથી મુક્ત રહીશ. આવું તારું મન શાંત રહેશે તોય તું ધીમે ધીમે છે ને મારી પાસે આવી જઈશ. એટલે ભગવાન રસ્તો આપે છે કે ભાઈ ઠીક છે, ચલો સકામ કર્મ કરો, તમે દાન કરો, તમે દક્ષિણા આપો, સકામ કર્મ કરો, તમે કર્મકાંડો કરો. બરાબર, હવે ઘણા બધા એવા વ્યક્તિઓ આપણે જોયા છે કે એ કૃષ્ણ ભાવના અમૃતમાં પ્રત્યક્ષ રીતના ઇન્વોલ્વ ના થઈ શકે. કારણ ઘણા બધા હોય, ઘણા વખત ફેમિલી એવું હોય કે એ છે ને બીજા સંપ્રદાયને ફોલો કરતું હોય, તો ભાઈ ઇસ્કોનમાં અમે ના જોડાય. બરાબર, ઇસ્કોન નહીં. બરાબર, અમે તો કહેવાય પુષ્ટિ માર્ગીય વાળા છીએ, અમે તો સ્વાધ્યાય પરિવાર વાળા છે, અમે તો સ્વામિનારાયણ સંપ્રદાય વાળા છીએ, અમારા ઘરમાં બધા સ્વામિનારાયણ નું માને છે. હું એક કૃષ્ણનો ભક્ત થઈ જાઉં તો મને કૃષ્ણ સાથે પ્રેમ છે પણ હું જોડાઈ નહીં શકું. બરાબર, તો આ કારણ ગમે તે હોય કે તમે પ્રત્યક્ષ નથી જોડાઈ શકતા, એટલે ભગવાન અહીંયા કહે છે કે પોતાના ફળનો સત્કર્મ અર્થે ત્યાગ કરી દે. ભગવાન કે મારા માટે ના કર ને તોય તું ખાય. બરાબર, તું એક કામ કર, દવાખાના બનાવ, અન્ન ક્ષેત્ર, વૃદ્ધાશ્રમ, સમાજ સેવા, રાષ્ટ્ર સેવા, સ્વદેશ અર્થે તું ત્યાગ કરી દે. આ તો કરી શકીશ. આમ કરતા કરતા એક દિવસ એવું થશે કે તારી ચેતના છે એ જો દાન કરવાથી ચેતના શુદ્ધ થાય, અને બીજું બહુ દાની માણસ હોય તો ધીમે ધીમે એનો ભક્તોનો સંગ થઈ જાય. બરાબર, ભક્તો એટ્રેક્ટ થઈ જાય, ખૂબ દાન કરતા હોય, સારું કાર્ય કરે છે ને, અલ્ટિમેટલી સારું કાર્ય કરે છે એટલે ભક્તોના કોન્ટેક્ટમાં આવી જાય. ભક્તોના કોન્ટેક્ટમાં આવી જાય એટલે ભક્ત સાથે એની ચર્ચા થાય અને ધીમે ધીમે એ સમજી જાય કે ભાઈ અલ્ટિમેટલી ગોલ આ નથી, અલ્ટિમેટલી ગોલ છે એ કૃષ્ણ છે. આપણે નૃગ રાજાની ઘટના લેવલ 1 માં જોઈએ છીએ, ખૂબ દાન કરે, ખૂબ પુણ્ય કરે, પણ અલ્ટિમેટલી એને એ સાધુ સંતો મળી જાય છે. રાધા કૃષ્ણના મંદિર માટે દાન કરે છે તો સાધુ સંતો એમ કે છે કે એક દિવસ કૃષ્ણ તમારો ઉદ્ધાર કરશે. બરાબર, એટલે ભગવાન છે એ અહીંયા સકામ કર્મનો રસ્તો આપણને આપી રહ્યા છે. બરાબર, સૌથી બેસ્ટ તો ઉપરવાળો રસ્તો છે, યાદ રાખવાનો. આ બધા કહેવાય નીચે નીચે આપણે જતા જઈએ છીએ. ભગવાન કેટલા દયાળુ છે, કૃષ્ણ કેટલા દયાળુ છે. આપણે ભગવદ્ ગીતામાં ઘણા બધા રસ્તા આપે છે. 8મા શ્લોકમાં કીધું ભક્તિ સેવા કરો. આપણે કીધું ભગવાન કઈ ના થાય, મન બન ના લાગે ને બુદ્ધિ ના લાગે, બીજો ઓપ્શન આપો, કઈ વાંધો નહીં, ચાલ મારા અધિકારીઓ છે ને ગુરુ એની પાસે જા અને તું સિદ્ધાંતોનું પાલન. ભગવાન એ કઈ ના થાય, 16 માળાએ ના થાય, સિદ્ધાંતોનું પાલન નહીં અમારી રીતે નથી થતું, કઈ વાંધો નહીં, મારા માટે કામ કરીશ, તું બધા ફળનો ત્યાગ કરી દે, નિષ્કામ કર્મ કરીશ. નહીં નહીં ભગવાન તમારા માટે કામ કરવાનું મને કઈ ટાઈમ નથી. એવું ભાઈ ઠીક છે, જે કઈ કામ કરેશ ને એના ફળ પ્રત્યેની આસક્તિ છોડી દે અને કંઈક દાન કર, કંઈક સકામ કર્મ કર, આ કરી શકીશ. બરાબર, તો ભગવાન અહીંયા સુધી આપણને સમજાવી રહ્યા છે. બરાબર, એટલે આપણે જોયું કે ઘણી વખત પ્રત્યક્ષ તમે કૃષ્ણ ભાવનામૃતમાં આવી ના શકો તો તમે પરોક્ષ રીતના સકામ કર્મ કરી અને ધીમે ધીમે ભગવાન પાસે જઈ શકાય છે. હવે 12મો શ્લોક અને આજનો આ છેલ્લો શ્લોક છે, પછી આપણે અહીંયા આ ચેપ્ટર ને વિરામ આપીશું. હવે ભગવાન આગળ કહે છે, હવે જો એ ભક્તિ યોગ પણ પૂરો થઈ ગયો, કર્મયોગમાં આપણને લઈ ગયા, પણ આપણે તો કહેવાય ને, હું મારી વાત કરું છું, આપણે તો નાલાયક છીએ, આપણે તો ક્યાંય નથી કે ભગવાન મારાથી તો આય નહીં થાય ભાઈ, હું તમારા માટે શું કામ હું ડોનેશન કરું ભાઈ. હા, ભગવાન કહે છે કે આ પ્રક્રિયા તું અપનાવી ના શકે ને તો તું એક કામ કર, જ્ઞાનોપાર્જનમાં પરોવાય છે. ઘરે બેઠા બેઠા ભગવદ્ ગીતા તો વાંચી શકીશ ને, કે એ નહીં થાય તારે કઈ પૈસા નથી દેવાના, તારે માળાય નથી કરવાની, તારે મંદિરે નથી આવવાનું, તારે મારામાં મને નથી લગાડવાનું, તારે જે કામ ધંધો કરવો છે એ જ તું કર, પણ થોડો ટાઈમ કાઢીને ભગવદ્ ગીતા વાંચી શકીશ. બરાબર, પછી ભગવાન કહે છે જો જ્ઞાન કરતા છે ને ધ્યાન શ્રેષ્ઠ છે. બરાબર, અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ છે શ્રેષ્ઠ છે, પણ આપણે તો કહી દીધું ભાઈ કર્મફળ અમારાથી ત્યાગ નથી થતો. બરાબર, ભગવાન કહે છે કે આવા કર્મફળના ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરે. બહુ દાન પુણ્ય કરે ને તો અલ્ટિમેટલી અંદર એમ થાય કે હાઈસ મેં કંઈક સારું કામ કર્યું, અલ્ટિમેટલી આપણને ફીલ થાય ને દાન કરીએ.
તો એ મનની શાંતિ મળે. હવે જેનું મન બેલેન્સ હોય ને એ સાચું જ્ઞાન પ્રાપ્ત કરી શકે. એ એક લાયકાત છે, બરાબર. એ જ્ઞાન પ્રાપ્ત કરવાની લાયકાત શું છે? એ ઇન્દ્રિયો અને મન બેલેન્સ હોય તો ભગવદ ગીતા સમજાય. એટલે જે આવું દાન પુણ્ય કરતા હોય એનું મન થોડું બેલેન્સ થયું હોય અને પછી એ ભગવદ ગીતા વાંચે તો એને એ સમજાય. એટલે ભગવાન છે એ જ્ઞાનોપાર્જન નું કે છે. એ જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જાય તો શું ખબર પડે? તો આપણી જે અસલ સ્થિતિ જે છે ને આપને ખબર પડે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, જીવ છે એ કૃષ્ણનો દાસ છે. પણ પછી જ્ઞાનમાં આગળ આગળ વધતા વધતા ખબર પડે કે ભાઈ આપણે આત્મા છીએ, એટલે આપણે ધ્યાનમાં આગળ વધીએ, અષ્ટાંગ યોગમાં આગળ વધીએ, બરાબર. અને ધ્યાનથી આપણે પરમાત્માને જાણી શકીએ. વૈદિક શાસ્ત્રમાં આ આખી પદ્ધતિ વર્ણવેલી છે અને આપણે બ્રહ્મ પરમાત્મા સુધી પહોંચી શકીએ. જો આ એક લોઅર ક્લાસ છે એકદમ. ભગવાન તો અહીંયા ત્યાં સુધી કહે છે કે ધ્યાન કરતા શ્રેષ્ઠ તો કર્મ ફળનો ત્યાગ કરવો એ શ્રેષ્ઠ છે, બરાબર. ધ્યાન એટલું શ્રેષ્ઠ નથી. જો અહીંયા તમે ઇનડાયરેક્ટલી આ શ્લોક સમજો તો ભગવાન છે ને એ ધ્યાનને છે ને એક લોઅર કક્ષામાં મૂકી રહ્યા છે. અષ્ટાંગ યોગ ભગવાન એમ કે છે કે એ સૌથી લોઅર કક્ષાએ આવે છે. આના કરતા તું એક કામ કર ને કે તું છે ને ભાઈ ગૃહસ્થાશ્રમમાં રહે અને જે કામ ધંધો કરે છે ને ભાઈ એ તું કામ કર. તારે કઈ કહેવાય છોડો ઘર બાર ને ચલો હરિદ્વાર વાળી થિયરી તું ભૂલી જા. ભાઈ આ ધંધો આપણે કરવાનો થતો નથી. તું જે કઈ કામ કરે છે ને એ કામ કર, બરાબર. ધ્યાન ને ઓલામાં ના પડ. શું કામ? કારણ કે એ ભગવાને કહી દીધું એ રસ્તો છે ને એ બહુ કષ્ટદાયી છે. તું આઈનો નહીં રે ને તું આઈનો નહીં તને બ્રહ્મ પ્રાપ્ત થાય અને નહીં તું ભૌતિક જગતના ભોગો ભોગવી શકે, કઈ નહીં થાય. એટલે ભગવાન કહે છે કે ભાઈ કર્મ ફળનો જે ત્યાગ છે એ શ્રેષ્ઠ છે, બરાબર. પણ આપણે વર્ણાશ્રમ ધર્મમાં જોઈએ, બરાબર, એમાં જે 4 ધર્મો છે એ મુજબના જે કર્મો છે એ બરાબર એની અહીં વાત થઈ છે. એટલે અહીંયા તમે જુઓ તો 2 પદ્ધતિ છે. એક તો કહેવાય ક્રમશઃ વિકાસની પદ્ધતિ છે અને બીજી જે પદ્ધતિ છે એ કહેવાય પ્રત્યક્ષ પદ્ધતિ છે. એમાં જે પ્રત્યક્ષ પદ્ધતિ છે એ તો ડાયરેક્ટ ભક્તિ છે, ભગવાનની ડાયરેક્ટ ભક્તિ કરો. આપણે જે બધા કરીએ છીએ પ્રત્યક્ષ પદ્ધતિ છે. પણ ઘણા બધા એવા છે કે ભાઈ આ પ્રત્યક્ષ પદ્ધતિમાં ફોલો ના કરી શકે તો એ બીજી બધી જે પરોક્ષ પદ્ધતિઓ ભગવાને કીધી, જ્ઞાન છે, ધ્યાન છે, કર્મફળ ત્યાગ છે, સકામ કર્મ છે, નિષ્કામ કર્મ છે, બરાબર, આમાં જઈ શકે છે. પણ ઓરિજિનલ છે તો ભક્તિ છે. સૌથી જે શ્રેષ્ઠ છે એ ભક્તિ છે. હવે જો અર્જુનજી માટે અહીંયા પરોક્ષ પદ્ધતિની વાત નથી થતી. અર્જુનજીને એમ નથી કહેતા ભાઈ તું ધ્યાન કર ને તું જ્ઞાનોપાર્જન કર ને બરાબર કે તું કર્મફળનો ત્યાગ કરી દે ને તું સકામ કર્મ કર ને આ નહીં. અર્જુનજીની સ્થિતિ ઓલરેડી પ્રેમા ભક્તિમાં છે. એ ભગવાનને પ્રેમ કરી રહ્યા છે તો એની સ્થિતિ તો સૌથી ઊંચી છે. તો અહીંયા આ બધા ઓપ્શનો કોના માટે છે? આટલા બધા ઓપ્શનો આપણને આપે છે કોના માટે છે? આપણા માટે છે. ત્યાગ કરવો, જ્ઞાન, ધ્યાન, પરમાત્મા, બ્રહ્મ, બરાબર. જ્ઞાનથી શું થાય? શુદ્ધિકરણ થાય. ધ્યાનથી શું થાય? શુદ્ધિકરણ થાય, શાંતિ મળે, ઉન્નતિ થાય. સકામ કર્મથી શું થાય? શુદ્ધિકરણ થાય, શાંતિ થાય, ઉન્નતિ થાય. આપણે ચર્ચા કરી. નિષ્કામ કર્મ કરીએ તો અહીંયા એક ભક્તિ સેવાનો અહીંયા પહેલો તબક્કો અહીંથી ચાલુ થાય છે. કારણ કે અહીંયા તમે ભગવાન માટે નિષ્કામ કર્મ કરો છો, કોઈ ફળની અપેક્ષા નથી. હું તો મારા કૃષ્ણના કહેવાય કે પ્રત્યાર્થે કામ કરી રહ્યો છું. પછી આવે સાધના ભક્તિ. તો સાધના ભક્તિ છે કૃષ્ણને પ્રાપ્ત કરવાની ઈચ્છા છે, બરાબર. હવે તમને બધાને એમ થાય કે જ્ઞાનોપાર્જન તો ભગવાને છેલ્લે કીધું તો આપણે બધા જ્ઞાનોપાર્જન જ કરીએ છીએ. અહીં લેવલ 1 કરીએ, લેવલ 2 કરીએ, ભગવદ ગીતા વાંચીએ, આપણે તો બધા જ્ઞાનોપાર્જન જ કરીએ છીએ, બરાબર. તો ભગવાન તો એમ કે છે કે ડાયરેક્ટ ભક્તિ. પણ સાધના ભક્તિની અંદર પણ આ બધું વૈદિક ભક્તિ છે, એમાં જે પ્રભુપાદ કે છે 4 નિયમો શ્રવણ કરવું એ સાધના ભક્તિમાં. જ્ઞાનોપાર્જન છે સાધના ભક્તિમાં. અને બીજું આ બધું જે કંઈ આપણે કરીએ છીએ ને એ કહેવાય કે કૃષ્ણ માટે ઈચ્છા આપણે વિકસાવીએ છીએ. અલ્ટિમેટ છે એ ભગવાનની ઈચ્છા ઉપર નિર્ભર છે, બરાબર. લેવલ 1 માં હું તમને એક્ઝામ્પલ આપું છું કે આપણે ધારો કે કોઈ ગર્લ અથવા કોઈ બોયને પ્રેમ કરતા હોય, વેલેન્ટાઇન ડે આવે તો આપણે એને રોઝ આપીએ, ગુલાબ આપીએ, અથવા કોઈ સારી મજાની ગિફ્ટ આપીએ. પણ રોઝ આપવાથી એ રિલેશનશિપ એક્સેપ્ટ થઈ જાય એવું નથી. વેલેન્ટાઇન ડે માં તમે બધાને રોઝ આપો તો કઈ બધા એક્સેપ્ટ કરી લેવું નથી. અલ્ટિમેટલી કોના ઉપર ડિપેન્ડ કરે છે? અલ્ટિમેટલી જે તે વ્યક્તિની ઈચ્છા ઉપર ડિપેન્ડ કરે છે. તો અલ્ટિમેટલી અહીંયા ડિપેન્ડ કરે છે ભગવાનની કૃપા, ભગવાનની અહેતુકી જે કૃપા છે એની ઈચ્છા ઉપર ડિપેન્ડ કરે છે. પણ આપણે આ બધા આપણે કરવાનું છે, સાધના ભક્તિ કરવાની છે, બરાબર. આ બધું કરવાનું, બધું આપણે પેરેલલ ચાલવાનું. એનાથી ભગવાન એમ થાય
કે નહીં નહીં આ વ્યક્તિ છે ને મારા માટે ઈચ્છાને વિકસિત કરે છે. આપણે ભગવાન એમ કે ભગવાન હું તમને પ્રેમ કરું છું, તો ભગવાન પૂછે કે ઠીક છે મને પ્રેમ કરે છે, શું શું કરી શકે મારા માટે. અત્યારના પ્રેમ સંબંધમાં પણ છોકરીઓ પૂછે ને તું મને પ્રેમ કરે છો ને, શું કરી શકે મારા માટે, બોલ બોલ શું કરી શકે તું. તો ભગવાન પૂછે આપણને તું શું કરે, તો આપણે એમ કે ભગવાન હું તમારા માટે 16 માળા કરું છું, મંદિરે જાઉં છું, મંગળા આરતી કરું છું, બરાબર છે, હું તિલક કરું છું ભગવાન. તો ભગવાન કે ઠીક છે ચાલ આવી જા મારી સાથે. તો આ એક પદ્ધતિ છે ભગવાનને એટ્રેક્ટ કરો. બાકી અલ્ટિમેટલી જે છે એ ડિપેન્ડ કરે છે ભગવાન, બરાબર. એટલે અહીંયા આપણે જોઈ લીધું આ બધા 8મા શ્લોકમાં, 9મા શ્લોકમાં, 10મા શ્લોકમાં, 11મા શ્લોકમાં અને છેલ્લે 12મો શ્લોક, બરાબર. બધા ઓપ્શનો આપણને ભગવાન આપે છે. સૌથી ઉપરનો તબક્કો આપણે જોયો 8મા શ્લોકમાં, નીચે ઉતરતા આ બધું એકનું એક જ છે, એટલે હું રિપીટ નથી કરતો, બરાબર. ભગવાન કહે છે કે મનમના ભાવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. મનમના કે તારું મન છે ને ભાઈ એ મારા, બરાબર. મનમના ભાવ મદ ભક્તો મારી ભક્તિ કર, બરાબર. મનમના ભાવ મદ ભક્તો મધ્યાજી મારી પૂજા કર, મામ નમસ્કુરુ મને નમસ્કાર કર. ભાઈ તારું મન મારામાં લગાવ. ભગવાન મન નથી લાગતું, મનમના ભાવ મદ ભક્તો તો મારો ભક્ત બની જા, બરાબર ને. મને તું ભોગ ધરાવ ને આવું બધું તો કરી શકીશ, ઇન્દ્રિય લગાડ. ભગવાન એ પણ નથી થતું. મદ ભક્તો નહીં, મધ્યાજી તું મારી પૂજા કરી શકીશ, મંગળા આરતી ને આવું કરી શકીશ, ભગવાન એ પણ નથી થતું. તો એક કામ કર, મામ નમસ્કુરુ, તું ખાલી મંદિરે આવી 2 હાથ જોડી મને નમસ્કાર કરી શકીશ કે નહીં, કે આટલું તારાથી નહીં થાય. કેટલા ઓપ્શન આપે છે, કેટલા દયાળુ છે કૃષ્ણ. પણ આપણને કહેવાય ને કદર નથી ભગવાન. ઓકે, આ સાથે આ ચેપ્ટરને વિરામ આપું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ એવરીવન, હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. મેં આમાં રેકોર્ડિંગ સ્ટોપ કરી દેજો.